विद्रागाय नमो विद्रागाय नमो हरिहंतारम नमो हरिहंतारम नमो सिद्धारम नमो सिद्धारम नमो आयधियारम नमो आयधियारम नमो वत्सायानम नमो वत्सायानम नमो लोए सब साहू नमो लोए सब साहू एसो पंच नमकारो एसो पंच नमकारो सब पाप परासनो सब पाप परासनो मंगलानंच सबेसि मंगलानंच सबेसि परमं हवै मंगल ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान साक्षी प्रत्यक्ष दादा भगवान साक्षी वर्तमान महाविदे क्षेत्र में विचरता वर्तमान महाविदे क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना प्रिय स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भर ना संत पुरुषों योगवर जगत भर ना सत पुरुषों योगवर अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान योगवर समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो અને કલ્યાણ કરવાનું નિમિત્ત કરવાની પરમ શક્તિ આપો શક્તિ આપો શક્તિ આપો જગતના સર્વ જીવો સુખ અને શાંતિ ને પામો જગત ના સર્વ જીવો સમાધાન ને પામો જગત ના સર્વ જીવો મોક્ષ ને પામો જગત કલ્યાણ હો જગત કલ્યાણ હો जगत कल्याण हो निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्व है सूक्ष्मतमा सीता परम गुरु सूक्ष्मतमा सीता परम गुरु
सत्यम जयवंदे दर्शकोटि विश्वहितार्थे स्वागतम् जगकल्याणक यज्ञ में मंगलमय जो आशिषम सिद्ध स्वरूपी मूर्तमो दलति बुलको माभिजो व्यवहारे सदबुद्धो निश्चय में अभिप्रोतियो हे श्री पद्मावती माँ, हे श्री पद्मावती माँ, हे श्री चक्रेश्वरी माँ, हे श्री चक्रेश्वरी माँ, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक सहायक संजोगो प्राप्त थाओ हे श्री अम्बे माँ, हे श्री भद्रकाली माँ, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद। आखा विश्वनी अंदर धर्मनी उत्पत्ति थई के खावू जरूरी छे, पीवू जरूरी छे, हवा जरूरी छे, कपड़ा जरूरी छे, धर्मनी उत्पत्ति केम, धर्मनी उत्पत्ति થવાનું કારણ શું? એ નેસેસિટી તો નથી, એના વગર ના જીવાય એવું છે નહીં, તો ઉત્પત્તિ કેમ થઈ? ધર્મની ઉત્પત્તિ ના બધા ધર્મ છે, ઉત્પત્તિ કેમ? તો ધર્મની ઉત્પત્તિ થવાનું કારણ ધર્મ, એટલે કે ધર્મ ઇતિ ધારણ કરવું તેને ધર્મ કહેવાય, કહેવાય धारण करूं धर्म के। धर्मनी उत्पत्ति थवानु कारण सुन तो के बधाने अनुभवी पुरुषों जे साधको होय एनु बधाने मार्गदर्शन मळ्या करे मासो पीपल ने सामूहिक, एटले आ धर्मनी स्थापना। પહેલા આવા ધર્મોના સંપ્રદાયો પંથોને વાળા હતા, પહેલા આવા પ્રવચનકારોનો ઉપદેશકો હતા જ નહીં, ક્યારેક આવ્યો
કારણ કે સાધક હોતા શું હતા અને સમાજની અંદર ઉપદેશના હેતુથી એમને બોલાવવામાં આવતા હતા. એ વખતે ઉપદેશ આપે બે દિવસ ચાર દિવસ અને પાછા પોતપોતાના સ્થાન ઉપર જંગલોમાં અને પહાડી વિસ્તારોમાં નદી દરિયા કિનારે સાધના કરવા ચાલ્યા જાય. આ એમનું જીવનનું પદ્ધતિ હતી અને સમાજના લોકોને માર્ગદર્શન એટલા માટે આપે છે કે ભાઈ આ સમાજ મને કપડાં છે, પૈસા છે, સાધનો મને પૂરા પાડે છે, એટલે મારું સમાજ માટે ઋણ છે. એટલે આ રીતે સમાજ અને આવી રીતે સંયમી પુરુષોનું એકબીજાનું ઋણ હતું. આવી રીતે સમાજ ચાલતો હતો. એટલે જે જે તે વખતે ધર્મગુરુઓ દ્વારા અથવા સાધકો દ્વારા કહેવામાં આવતું હતું એ લોકો ધારણ કરતા હતા. શું કરતા હતા? અને પછી જીવનમાં સમજાવવા, ઉપયોગ કરવા, અપનાવવા, અનુભવ કરવા પ્રયત્ન કરતા હતા. એ વખતે આવા ધર્મ સંપ્રદાય હતા. કોઈ પણ મહાન પુરુષ આવીને પોતાના અનુભવની વાત કરે, માણસો સાંભળે, એને ધારણ કરે અને પોતાના જીવનમાં એ બાબત કઈ રીતે ઉપયોગી છે એ પ્રમાણે એનો અમલ કરતા હતા. આ એક આપણી પરંપરા હતી. એ ધર્મ પછી બે પ્રકારના થઈ ગયા. એક સંસાર સારી રીતે ચલાવવાનો ધર્મ અને એક સંસારથી મુક્ત થવાનો ધર્મ. હવે સંસાર ચલાવવાનો ધર્મ હતો એ માનવ ધર્મ હતો. કયો હતો? પછી કાળ કર્મે આ માનવ ધર્મ જે છે એ મહાન પુરુષોના જીવનથી ધાર્મિક ધર્મ થઈ ગયો. શું થઈ ગયો? મોક્ષે જવાનો નહીં પણ ધાર્મિક. માનવ ધર્મમાં ધર્મ એડ થયું. શું થયું? બધા ધર્મોની અંદર સત્ય, અહિંસા, અચૌર્ય, અપરિગ્રહ, બ્રહ્મચર્ય આવા મહાવ્રતો એક યા બીજા રીતે વણી લીધેલા છે બધા ધર્મમાં. સમજાય છે? બધા ધર્મ વણી લીધા છે. નરસિંહ મહેતાએ 11 મહાવ્રત કીધા હતા. એમ દરેકે પોતપોતાના જીવનની ઉત્તમતા માટે મહાવ્રતો વણી લીધા અને લોકોને કીધું કે આ મહાવ્રતોનું જેટલું થાય એટલું પાલન કરો. અને આ રીતે આપણા ધર્મો ચાલતા હતા. અને જેને મોક્ષે જવું છે એ સાધના કરીને, સાધક થઈને, અનુભવ કરીને મોક્ષે જવું, બીજો કોઈ માર્ગ નહોતો. એટલે ધર્મ અને માનવ ધર્મ આ બંને સારી રીતે સંસાર ચલાવવાના સાધન હતા. પાપોથી બચીને પુણ્ય ઉપાર્જન કરવું એને ધર્મ કહેવાયું. અને માનવ ધર્મ એટલે એક માણસ, એક માનવ બીજા માનવની ચેતા હેલ્પ કરે કે ભાઈ આપણી આ 15 જણા ખાતા હોય અને પેલા 2 જણા ભૂખ્યા હોય તો આપણી ફરજ છે કે એને ખાવાનું લાગે. આપણે ઘરમાં એર કન્ડિશનમાં સૂતા હોય અને પેલા લોકો ઠંડીમાં સૂતા હોય તો કમસે કમ કંઈ ગિલાબિયા ઉભાનું તો લે. આ માનવ ધર્મ હતો. એમાં ભગવાનની કોઈ રેકગ્નિશન નથી. આ માનવ ધર્મ હતો, હ્યુમેનિટી. એમાં જે પછી ધર્મ આવ્યો, ધાર્મિક ધર્મ આવ્યો, કે ધાર્મિક ધર્મની અંદર ભગવાનને વચ્ચે રાખ્યા. શું રાખ્યા? ભગવાન. અને એ ભગવાનના મંદિરો બન્યા અને મંદિરમાં પછી ધર્મગુરુઓ એ જ ભગવાનની મહત્તા બતાવી અને સમાજના લોકોનું ઉત્થાન કરે અને પોતે પોતાના જીવનનો જે માર્ગ છે ધાર્મિક માર્ગ એ આ રીતે ચલાવતા હતા. એમના નામ ઉપર એમની મહાનતા ગાઈને જે તે ધર્મની ભગવાનની. સમજાય છે? રામકૃષ્ણ મહાવીરે પોતાના જીવનમાં પહેલા રામ થયા, પછી કૃષ્ણ થયા, પછી મહાવીર થયા અને 24 તીર્થંકરો વારાફરતી થયા. કોઈએ આગલા તીર્થંકરની મહાનતા નથી કીધી, એમ કૃષ્ણએ પણ રામની નથી કીધી. મહાન પુરુષોએ બીજાની મહાનતા ના ગાવાની હોય. જે પોતે મહાન નથી એને મહાન મહાન પુરુષોની ગાથા એટલા માટે ગાવી પડે તો જ એનું ગાડું ચાલે, બીજો કોઈ રસ્તો નથી. સમજાય છે? જે પોતે મહાન હોય એને બીજાની ગાથા ના ગાવાની,
પણ પોતે નથી અને છતાંય માસુક પીપળને મારે દાહિર કરવા હોય તો એવા મહાન પુરુષોને પકડવા જોઈએ કે જેનું જીવન મહાન હોય, અને હું કહીશ તો લોકો આવશે, સાંભળશે અને મારો વ્યવહાર ધાર્મિક ચાલશે. આ આખી પરંપરા શરૂ થઈ. અહીંયા આગળ માનવ ધર્મને આત્મ ધાર્મિક ધર્મની અંદર આત્મધર્મ કોઈ જગ્યાએ આવતો જ નથી. હા, આત્મ શબ્દ આવે છે, કર્મ, કર્મફળ, મોક્ષ આ બધા શબ્દો આવે, પણ એપ્રોચ શું છે? પાપોથી બચો અને પુણ્ય ઉપાર્જન કરો. બધા ધર્મોમાં કોમન શબ્દ ક્ષમા આપનાર શબ્દ ભલે કીધું છે, મિનિંગ એક જ, પાપ કરેલી ભૂલની માફી માગવી. શબ્દ તમારે જે વાપરવો હોય આપણો, સમજાય છે? આ બધા ધર્મોમાં કોઈને કોઈની હિંસા ના કરવી, ચોરી ના કરવી, જૂઠ ના બોલવું, આ બધી વાતો આવી જ ગઈ. ભાઈ સાધનો ઊંચા રાખવા, ઉપાધિ ના થાય, આ બધી વાતો એન કેન પ્રકારે માનવ ધર્મ સાથે જોડાયેલી છે. પછી મહાન પુરુષો જે પોતે જીવન જીવ્યા, તો કે આ જીવન જીવવાનું આપણે, ખાવાનું, પીવાનું, રહેવાનું, પરિવાર ચલાવવાનું, ભણવાનું, પૈસા કમાવાના, ઘર બાર ચલાવવાના, બધું બરાબર છે, પણ અંતે એચિવ શું કરવાનું? આ બધું કરીએ આપણે, પછી પ્રાપ્ત શું કરવાનું? જે જે સમયે સમય મેળવીએ એ પાછું પાછું મૂકીને જવાનું. સાચા સાધકોએ વિચાર્યું કે આ ધર્મ કરવો, ધર્મને ફોલો કરવો, મહાન પુરુષોની પૂજા આરતી કરવી, વ્રત જપ તપ કરવા, સાદગી વાળું જીવન જીવવું, આ બધું જીવન છે તો સારું, પણ કરવાનું છે એના માટે? શું પ્રાપ્ત કરવા માટે? કારણ કે જે પ્રાપ્ત કરવાનું એ તો પાછું મૂકીને જવાનું. મા બાપ મળ્યા મૂકીને જવાનું, ભાઈ બહેન મળ્યા મૂકીને જવાનું, હસબન્ડ ભાઈ મૂકીને જવાનું, ઘર મળ્યું મૂકીને જવાનું, સંબંધો મળ્યા મૂકીને જવાનું, સત્તા મળી મૂકીને જવાનું, સાધનો મળ્યા મૂકીને જવાનું, આ શરીરને પણ મૂકીને જવાનું. તો આ બધી પ્રક્રિયા પાછળનો હેતુ શું છે? એચિવ શું કરવાનું? મહાવ્રતો પાડવું, માનવતા પાડવું, ધર્મ પાડવું, પાપ ના કરવું, પાપ થઈ જાય ભૂલો તો પ્રાયશ્ચિત બધું જ કરવું, પણ પ્રાપ્ત શું કરવું? આ બધું કરીને કરવાનું શું? પણ આખી પ્રોસેસ શાના માટે કરવાની? શું મેળવવા માટે? જો આખી જિંદગીમાં પ્રોસેસ કર્યા પછી કશું મેળવવાનું ના હોય તો એ જીવનનો મતલબ શું રહ્યો? એટલે પછી સાધકોએ, સાચા સાધકોએ, સાચા સંન્યાસીઓએ, સાચા સાધુઓએ શોધી કાઢ્યું કે આ માનવ ભાવ જે મળ્યો છે, કે મનુષ્યનો ભાવ તો ટેમ્પરરી છે, પણ આ ટેમ્પરરી ભાવ એ શાશ્વત એવું આત્મા સ્વરૂપની ખોજ માટે, અનુભૂતિ માટે મળ્યું છે. ત્યારથી આધ્યાત્મનો માર્ગ શું થયો? શરૂ થયો. એ પહેલા જરૂર જ નથી ને, રિક્વાયરમેન્ટ નથી, લાઈફ જીવવા માટે જરૂર હતી જ નહીં. મુક્તિના માર્ગની લાઈફ જીવવા માટે જરૂર નથી. એટલે આધ્યાત્મ માર્ગ શરૂ થયો કે કેવળ આત્મા માટે, આત્માની ખોજ અને આત્માની અનુભૂતિ માટે જીવવું, બાકી બધું ગૌણ કરી નાખો. પછી એને તમે ત્યાગ કહો, વૈરાગ્ય કહો, જે કહો, પણ મને હવે રસ નથી. મને રસ છે આની ખોજ, ખાવા મળે કે ના મળે, પીવા મળે કે ના, કપડાં મળે કે ના મળે, અનુકૂળતા મળે કે ના મળે, પણ મારું ધ્યેય બદલાઈ ગયું છે. આત્મસાધના, આત્મસાધના એટલે કેમે કરીને આત્માની અનુભૂતિ કરવી, આત્માની સમીપ જવો, આ સંસાર પ્રત્યે સુખ ખોળવાની, સુખ મેળવવાની અપેક્ષા છે એ ધીમે ધીમે ખલાસ કરી નાખો મારી દ્રષ્ટિમાં. કારણ કે મને સમજાય છે ધીમે ધીમે કે સુખ આ જગતમાં છે, સાધન સંપત્તિ સંબંધોને સત્તામાં સુખ નથી, અને સુખ છે અંદર,
બહાર તો ખાલી માન્યતા છે, એટલે ધીમે ધીમે અંતર્મુખી થાય. શું થાય? અને ત્યાર પછી એ સાધક બને અને બે પાંચ અવતારમાં, 10 અવતાર, 25 અવતારમાં એ આ જ માર્ગે આગળ વધતો વધતો મોક્ષે જાય. આગળ જતા જતા એના ભાવના પ્રમાણે, એની પ્રાર્થના પ્રમાણે પાછા અનુભવી પુરુષો મળે, પાછા ત્યાંથી આગળ લઈ જાય, ત્યાંથી આગળ લઈ જાય. જેને જે માર્ગે જવું છે એના ભાવ કરે એટલે કુદરત અને સંજોગો આગળના ભેગા થઈ ગયા. સમજાય છે? તમારા જીવનમાં તમને અનેક વખત અનુભવ થયો હશે કે તમારા જીવનમાં આવી પડેલા પ્રસંગોમાં તમે નહીં ધાર્યું હોય કે આ પ્રસંગ કઈ રીતે ઉકલાય, પણ એવી રીતે ઉકલી જાય. કામ કરનારા નાનું મોટું આ તે બધા ભેગા થઈ જાય ને બધું કમ્પ્લીટ થઈ જ જાય. આપણી ડિઝાઇન ના હોય પણ થઈ જ જાય. એવી રીતે કુદરત તમારી ભાવનાને અનુરૂપ સંજોગો ભેગા કરી આપે છે. આ એનો સ્વભાવ છે. જેમ જેમ જીવ આગળ વધતો જાય જે પણ ફિલ્ડમાં, તેમ તેમ તેને આગળ સહાયક સંજોગો મળ્યા કરે. એટલે આવી રીતે આ અધ્યાત્મ માર્ગની જે ખોજ હતી એ ધર્મથી ઉપર જ હતી પહેલેથી. એને ધર્મ સાથે કોઈ સંબંધ જ નહોતો. શું નહોતો? ધાર્મિક વ્યક્તિઓને પાપ પુણ્ય એ મુખ્ય કોન્સેપ્ટ હતો અને તપ જપ એ મુખ્ય કોન્સેપ્ટ હતો. એમાં પછી બિલીફ ઉમેરાય કે આને ભગવાન માનું છું, આને ગુરુ માનું છું અને આ પરંપરાને હું ફોલો કરું છું. પણ એની અંદર મુક્તિ એ વિષય નતો. એનાથી ઉપર જાય ત્યારે ખબર પડે કે મુક્તિનો માર્ગ, આધ્યાત્મનો માર્ગ, સનાતન સત્ય શું છે તે પછી ખબર પડે. આમાંથી પાસ થાય તો. એટલે આ એક ક્રમ હતો. શું હતો? આપણી ભારતીય સંસ્કૃતિ પહેલા માનવ ધર્મો ઉપરથી, પછી ધાર્મિક ધર્મો ઉપરથી ગઈ, પછી કેટલાક જીવો આધ્યાત્મના માર્ગે, બાકી બધા તો ધાર્મિકમાં જ હોય. ધર્મના અનેક પ્રકાર હોઈ શકે પણ ધર્મથી ઉપર જઈ શકે વિચારી પણ ના શકે અને સામાન્ય જીવોની જરૂરિયાત પણ નથી. શું નથી? હું ધાર્મિક છું એટલું એને ટાઈટલ લાગે એટલું પૂરતું છે. એના માટે મંદિર જવું, તપ જપ કરવા, પ્રવચનમાં જવું, ભક્તિમાં જવું, ખ્યાલ આવ્યો ને? બસ આ એને સંતોષ થઈ જાય અને મંદિરમાં જાય તો પોતાને જીવનમાં ક્યાં પ્રાર્થના કરે અને ક્યાં ભૂલોની માફી માંગે. બે વસ્તુ પ્રાર્થના કરે, શક્તિ માંગે અને ક્યાં ભૂલોની માફી માંગે. આ એક માળખું દરેક ધર્મમાં ગોઠવાઈ ગયું. એ માનવ જીવન સારું જીવવા માટે, પાપોથી છૂટવા માટેનું સાધન ધર્મ હતું. અને માનવ ધર્મ તો હ્યુમેનિટીના દેશ ઉપર હતો. એક માનવ બીજા માણસને હેલ્પ કરે, એની અંદર કોઈ સિમ્બોલ હતો નહીં. પછી સિમ્બોલ આવી પછી, એટલે પહેલેથી આધ્યાત્મ માર્ગ જુદો જ હતો, જેમાં માનવ ધર્મને ધાર્મિક ધર્મ આવે નહીં. આ પરંપરા હતી. કાળક્રમે એ ધર્મો, માનવ ધર્મો અને ધાર્મિક ધર્મો, એ કાળક્રમે પાછા સાચા ના રહ્યા. શું ના રહ્યા? જે હતા તે સાચા રહ્યા નહીં, બધા કોમર્શિયલ થઈ ગયા. શું થઈ ગયા? કોમર્શિયલ. જે ધર્મ સમાજના ઉત્થાન કરવા માટે હતો, માનવ ધર્મ અને ધાર્મિક ધર્મ સમાજના લોકોના ઉત્થાન માટે હતો, એ ધર્મ હવે સાંપ્રદાયિકતા ઉપર આવી ગયો. સેવા પર આવી ગયો. હવે સાંપ્રદાયિકતાની કટ્ટર વાળો ધર્મ થઈ ગયો. ઓલ ધર્મ કહું છું, કોઈ ધર્મ એવો નથી કે જેમાં કટ્ટરતા ના હોય. કટ્ટરતાનો મતલબ થાય આ આપણો ધર્મ સાચો બીજે જવાય, એને કટ્ટરતા કહેવાય. ધાર્મિક કટ્ટરતા. તો ધાર્મિક ધર્મ એવા એવી ચીજ હતી કે ભાઈ માણસ માનવતાથી આગળ જાય અને ધાર્મિક થાય. આ એક સ્ટેપ હતું અને સ્ટેપ સારું સ્ટેપ.
कि माणस जारे मानवतावादी बने पण जारे मुश्किली आवे जीवन में प्रश्नो आवे सहन ना करे वा संजोगो आवे ताहे तप जप त्याग भगवान नो आधार भगवान पासे प्रार्थना गुरु नो आशीर्वाद आना कारण नो गाड़ो चाली जाए मुश्किली ना समय में समझाय छे। એટલે ધર્મ એ સારી વસ્તુ હતી, કાળ ક્રમે પછી ધર્મ અમર્ષિત થઈ ગયા. શું થઈ ગયા? દાદાએ કીધું ને કે ધર્મમાં વેપાર બેસી ગયો. શું બેસી ગયો? ખુલ્લે આમ વેપાર છે, એવું નથી ખાનગી કરે છે. અને એ લોકો એ ધર્મનો એ ભાગ જ ગણે છે. શું ગણે છે? શું ગણે છે? એને ધર્મનો હિસ્સો ગણે છે. એટલે આ આખો કોન્સેપ્ટ હવે કાળ ક્રમે બધું બદલાયા. શું કરે? આપણે આ બધી વાતોનો પર્પઝ એટલો છે કે ક્યાં આપણી દ્રષ્ટિમાં કરેક્શન કરવાનું છે એ જોઈ લેવાનું. બહાર કોઈ જગ્યાએ કરેક્શન કરવાનું આપણે જાણીશું તો કરીશું ને આપણી સમજણમાં, નહીં જાણીએ તો. હવે આપણને આ વાતો ઉપરથી સમજાય છે કે માનવ ધર્મ આત્મ ધાર્મિક ધર્મનો હેતુ શું હતો ને આત્મધર્મની જરૂર કેમ પડી, આધ્યાત્મની જરૂર કેમ પડી. કારણ કે આ જગતનું સનાતન સત્ય સમજવું તો સામાજિક ધર્મ અને ધાર્મિક ધર્મ તો બંને રિલેટિવ સત્ય બતાવે છે. શું બતાવે છે? રિલેટિવ સત્ય, વ્યવહાર સત્ય બતાવે છે. આ સનાતન સત્ય જાણવા માટે આધ્યાત્મ માર્ગની જરૂર છે. એ ત્યારે આધ્યાત્મ વિજ્ઞાનની જરૂર છે. એ વિજ્ઞાનથી આ જગતનું સનાતન સત્ય સમજાય, જેમાં આત્મા પણ આવી ગઈ. બાકી બધું વ્યવહાર સત્ય છે. ધર્મ ગમે એટલો કરો, સનાતન સત્ય સમજાય, કારણ કે દ્રષ્ટિકોણ નથી ને. શું નથી? પાપોથી બચો અને પુણ્ય ઉપાર્જન કરો અને તપ જપ વ્રત પૂજા પાઠ આરતી આ ક્રિયા કરો, પ્રવચન સાંભળો, ઉપદેશ સાંભળો અને સંતોષ પામો. લોકો તમને આટલું કરો તો કે તમે ધાર્મિક છો. કહેનારને યોગ્ય લાગે, કરનારને યોગ્ય લાગે, પછી કોને વાંધો હોય? આવું એટલે આ રીતે માર્ગ ચાલે. એટલે અનુભવી પુરુષોએ ખોજ કરી કે આ જીવન આખું શેના માટે, આ રીતે જન્મ અને ચક્રમાં જીવે જ કરવાનું દર વર્ષે. આ અધ્યાત્મ વિજ્ઞાન જે છે એ જેને આ જીવનમાં સાર કાઢ્યું છે એના માટે છે. જેને જીવનમાં સુખ મેળવવું છે, જીવનમાં સગવડો મેળવવી છે, જીવનમાંથી આનંદ મેળવવો છે, આ વિનાશી વસ્તુઓમાંથી આનંદ મેળવવો છે, ભૌતિક વસ્તુઓમાંથી આનંદ મેળવવો છે, એના માટે આધ્યાત્મનો માર્ગ નથી. સંસારથી મુક્ત થવું છે એના માટે આધ્યાત્મનો માર્ગ છે. સમજાય છે? એટલે તમે જુઓ, અનાદિકાળથી આપણે બધા સિન્સિયરલી તન મન ધનથી ધર્મને અનુસરીએ છે. કેટલા અવતારોથી, એવું નથી કે પહેલો અવતાર છે, કેટલા અવતારોથી અનુસરીએ છે. સાર કાઢવાનું જે દ્રષ્ટિ જોઈએ, વિઝન, એ નામ ધર્મ કેમ કરવો એનું વિઝન મળ્યું, પણ ધર્મ કરીને એચિવ શું કરવાનું? તો કે પુણ્ય, અને હમણાં જ કરવાનું પાપ અને પુણ્ય મને જીવવામાં આપે, જન્મ ને મરણ એના માટે છે. ત્યારે જ્ઞાન કે છે ના, આ તો સાધન છે, આ તો નથી. અને આ સાધન તને કર્મ ભોગવવા માટે મળ્યું છે. શું થયું છે? કર્મ એટલે આ સાધન તને કર્મ ભોગવવા માટે મળ્યું છે. એ માટે એને સમજાયું તો પછી આ સાધન છે તો હું કોણ છું?
તારે ખબર પડી કે હું સાધન નથી, હું તો આત્મા સાધ્ય છું. આની ખોજ માટે આ સાધન મળ્યું છે, આ ખાવું પીવું વ્યવહાર માટે નહીં. વાસ્તવિકતા જાણો ત્યારે તમને ખબર પડશે કે આ મનુષ્ય ભાવ જે મળ્યું છે એ મનુષ્ય સાધન છે, આ આપણે નથી. કર્મ ભોગવવાનું સાધન છે, ને જેવા કર્મ પતે એટલે એને બાળી નાખવાનું છે. પણ એ સાધનને બળે તે પહેલા જો આત્માની ખોજ માટે વાપરીશ તો અનેક ભાવના અજ્ઞાન કાઢવાનું સાધન થશે. અને આ જગતમાં હું જન્મ મરણના ચક્કરમાં ભરું છું અજ્ઞાનતાથી. સેનાથી ભરું છું? કર્મ કેમ બંધાય છે? અજ્ઞાનતાથી. હું રામને નથી માનતો એટલે કર્મ નથી બંધાતા, હું કૃષ્ણને નથી માનતો એટલે કર્મ નથી બંધાતા, હું મહાવીરને નથી માનતો એટલે કર્મ નથી બંધાતા. હું કોણ છું એ નથી જાણતો, ને આ દુનિયા કયા આધારે ચાલે છે એ નથી જાણતો, માટે કર્મ બંધાય છે. કોઈ વ્યક્તિને ના માનવાથી કર્મ બંધાતા નથી. મારી વાત સમજાય છે? તમે કોને માનો છો કે કોણ નથી માનતા એ કર્મ બંધાવાનો પ્રશ્ન નથી. પણ કર્મ શેના માટે? પણ આપણે આ જગતમાં આ દેહે કરીને શું સમજવાનું હતું? કારણ કે આ સાધન છે. મેં તમને પહેલા જ દિવસે સમજાવ્યું હતું કે આ જે શરીર છે એ નેચર મેડ મશીન છે. કોણે બનાવેલું? નેચર મેડ મશીન, કુદરતે બનાવેલું સાધન. બનાવ્યું પણ એને છે, ચલાવે પણ એ છે, અને છેલ્લે શ્વાસ બંધ પણ. એટલે આખું આ મશીન નેચર મેડ છે. હવે આને સાધન કીધું. શું કીધું? યા તો આના દ્વારા માનવ ધર્મ ને મહત્વ આપો, યા તો આના દ્વારા ધાર્મિક ધર્મ ને મહત્વ આપો, આ તો આના દ્વારા આધ્યાત્મિક ધર્મ ને મહત્વ આપો. તો માનવ ધર્મ ને ધાર્મિક ધર્મ એ બાહ્ય વસ્તુ છે, અને આધ્યાત્મિક શું છે? આંતરિક વસ્તુ છે, એ બહાર કોઈ જોઈ શકે નહીં. એટલે માનવ ધર્મ અને ધાર્મિક ધર્મ છોડીને આધ્યાત્મ ધર્મ નથી. સમજાય છે? છોડીને નથી, પેરેલલ છે. શું છે? માનવ ધર્મ કે ધાર્મિક ધર્મ એ મન વચન કાયાથી કરવાનો પાળવાનો ધર્મ છે, અને આધ્યાત્મ માર્ગ એ દ્રષ્ટિનો માર્ગ છે, એ મન વચન કાયની ક્રિયાનો માર્ગ. એટલે એમ કહે છે કે આધ્યાત્મ માર્ગે જઈએ એટલે ધાર્મિક માર્ગ કે સામાજિક માર્ગ બંધ કરવાનો એ પ્રશ્ન આવતો, એ વિષય જ જુદો છે. શું છે? વિષય જ જુદો છે. એટલે આપણે પાયો સમજો પહેલા. એમ હું કોઈને નથી માનતો વ્યક્તિ તરીકે ગુરુ કે વ્યક્તિ તરીકે ભગવાન કે કોઈ ધર્મ નથી માનતો, માટે આ દુનિયામાં ફસાયો નથી. હું ફસાયો છું, હું કોણ છું તે નથી જાણતો, અને આ જગત કોણ ચલાવે છે એ નથી જાણતો, એટલે ફસાયો છું. આ બધાને નથી માનતો માટે ફસાયો. હું તપ ત્યાગ પૂજા પાઠ નથી કરતો એટલે ફસાયો નથી, અજ્ઞાનતાથી ફસાયો છું. ના, બે જ અજ્ઞાનતા છે, હું કોણ છું અને જગત કોણ ચલાવે. એટલે પેલા પાયાની વાત સમજો. આ દુરુપયોગ નથી કરવું આપણે. ભાઈ હવે આ ધર્મ નથી ગમતો, હવે આ ધર્મમાં જો, આ નથી ગમતો હવે આ ધર્મમાં જો, અમને નથી માનતો આને માનવું, હવે આ ભગવાનને પકડું, આ ગુરુને પકડું, આ ક્રિયા નથી માનતી હવે આ ક્રિયા કરું, એ બધા વિષયોને આત્મા અને આત્માની મુક્તિ સાથે કોઈ રિલેશન નથી. એ તમારા માનસિક સંતોષ માટે છે. શેના માટે છે? અને એ ધાર્મિક ક્રિયાઓ કરતા ભાવે કરશો એટલે પુણ્ય બંધાશે. શું બંધાશે? પણ એને આત્માના અનુભવ માટે જે અજ્ઞાન નાશ કરવાનું છે એ સબ્જેક્ટ કોઈ જગ્યાએ માનવ ધર્મ અને ધાર્મિક ધર્મમાં આવતો નથી. અજ્ઞાન કાઢવું એ આપણા બધા માટે સેન્ટર પોઈન્ટ છે.
એટલે જીવનમાં આગળ વધવા માટે આ વાત પાયાની સમજવી પડશે. ને નથી સમજતા એ મોટામાં મોટું પઝલ છે. અને પછી એ પઝલ થી આ બધા પક્ષ પંથ અને વાળા મજબૂત થયા છે. શું છે? આપણે જ બનાયા છે, આપણે જ ફસાયા. બનાયા બી આપણે નૈમિતિક રીતે, ફસાયા બી આપણે, અને પછી ઉપર આગળ જઈ શક્યા નહીં. કારણ કે પછી લોકોની દ્રષ્ટિ જે હોય, ભાઈ આ 5 વર્ષથી આવતા તમે હવે કેમ નથી આવતા, તો કે બીજા ગુરુ પાસે ગયા છે, ત્યાં કે વટલી ગયા તમે, પડી જશો, ખ્યાલ આવ્યો, અધોગતિમાં જશો, કેટલાક કે નરગતિમાં જશો. આવા આવા ભારે વિશેષણો વાપરે તમને પ્રેશર કરી પાછા ખેંચવા માંગે. પણ ભાઈ જરૂર શી છે ભાઈ? તમે આના માલિક નથી તો આ બધાના માલિક કોને કર્યા? તમને બોલતા નથી. આનો આ હું છું એ અજ્ઞાનથી તો આટલા અવતાર ભટક્યા, હવે આ બધા મારા છે એનાથી ભટકવું છે? બોલતા નથી બધા. આ હું છું એનાથી તો ભટક્યો હું આટલા અવતાર, હવે આ બધા મારા છે એના આધારે ભટકવું છે? બોલો ને. સમજાય છે કે નહીં? તમે તમે એકવાર બહુ બ્રોડ વિઝન થી આ વાતને સમજવા પ્રયત્ન કરો કે હું આ શરીર છું એ મારવાથી હું આટલા અવતાર ભટક્યો છું, બરાબર છે, અને મારા સાચા સ્વરૂપને હું ઓળખી શક્યો નથી. ખાલી આ એક જ માન્યતાથી કે આ શરીર તે હું છું. હવે જો હું એવું માનીશ કે આ બધા મારા છે તો કેટલા અવતાર ભટકવાનું? સાચું બોલજો તમે, તમે તમારા કોમન સેન્સ જવાબ આપજો. હાજી આ ના કરશો. આ એકને હું મારે હું મારવાથી આટલો અવતાર ભટક્યો તો આ બધા મારા માનીશું, કેટલા અવતાર ભટકવું પડશે? માટે એટલું તો સમજાય છે ને કે આ મુક્તિનો માર્ગ નથી. ધાર્મિક માર્ગ હોઈ શકે એકબીજાના અરસપરસ, ગુરુ અને શિષ્યના અરસપરસ, પણ એ મુક્તિનો માર્ગ નથી. આટલું તો તમને તમારી દ્રષ્ટિમાં ફિટ બેસવું જોઈએ, આમાં કોઈ કન્ફ્યુઝન ઊભું થવું જોઈએ નહીં. ધાર્મિક માર્ગ છે અને ધર્મમાં હોય ગુરુ અને શિષ્ય, સમજાય છે? એ ધાર્મિક માર્ગ છે. કયો માર્ગ છે? એનો બેઝ છે પાપ અને પુણ્ય. શું છે? એ મુક્તિનો માર્ગ હોઈ શકે કે નહીં, સમજાય છે? એ દરેક બાબતમાં તમારી દ્રષ્ટિને વિશાળ બનાવો, સંકુચિત ના બનાવો. શું ના બનાવો? સંકુચિત ના બનાવો. તો તમને આ જગતનું રહસ્ય ખબર પડશે. શું ખબર પડશે? અને આ રહસ્ય ખબર પડશે તો તમે આ આ જગતની અંદર અજ્ઞાનતાથી ફસાશો નહીં, તો બીજો કોઈ રસ્તો નથી. ધર્મો બદલવાથી, ધર્મગુરુઓ બદલવાથી, ક્રિયાઓ બદલવાથી મુક્તિ મળશે નહીં. પણ આ જગતનું સનાતન સત્ય સમજી મારી અંદર રહેલી રોંગ બિલીફોને હું જ નાશ કરી શકીશ એવો જો માર્ગ મળશે તો જ મારી પ્રગતિ મને અનુભવમાં આવશે, બીજાને નહીં, મને પોતાને આવશે. અને એમાં કોઈના સર્ટિફિકેટની જરૂર નથી. આપે હમણાં કીધું કે માનવ જયારે એમણે જોયું કે બહાર બુદ્ધિ દુઃખ જ છે ત્યારે એમને લાગ્યું કે અંદર સુખ છે, તો એને કે ખબર પડી કે અંદર સુખ છે? કારણ કે એને જયારે બહારનું ખબર પડતી તો અંદરનું કેવી ખબર પડે? હા, તો કે છે કે એટલે મેં કીધું કે કેટલાક સાધુઓ સંન્યાસીઓ જયારે આ સંસારથી અલગ થયા સાધના માટે, એના આધારે સાર કાઢ્યો. શું કાઢ્યો? સંસારીઓ સાર નથી કાઢ્યો, એ લોકોએ સાર કાઢ્યો કે ખરેખર આ જીવન શેના માટે છે? આ બધા જીવે છે જન્મથી મોત સુધી, શું અચીવ કરે છે? પાપ અને પુણ્ય આજ ને જે કેરી ફોરવર્ડ થયું એ તમે પ્રાપ્ત કર્યું કે ના લાઈફના અંદર? બાકી જે અહીંયા મળ પ્રાપ્ત કર્યું છે એ તો મૂકીને જવાનું છે, એ તો અચીવમેન્ટ છે જ નહીં, પણ બાપ અને પુણ્ય તમે સાથે લઈ જાઓ છો. એટલે એને વિચારે, થિંકર પીપલોએ વિચાર્યું તે વખતે સાધક તરીકે કે જે લોકો સોશિયલ લાઈફમાં આટલા ડીપ નતા,
સાધક હતા, ત્યાગીઓ હતા. એ લોકોએ વિચાર્યું કે જીવન શેના માટે છે? આજ પાપ અને પુણ્ય, આજ જન્મ મરણનું ચક્કર? તો કે ના, જીવન આના માટે ના હોય. ત્યાર પછી સંશોધન કરવાથી મળ્યું કે આ શરીર તો ખાલી કર્મ ભોગવવાનું સાધન છે, હું શરીર નથી, હું તો આત્મા છું. એ સાર નીકળ્યો લોકોને. શું નીકળ્યો? ખ્યાલ આવ્યો? આત્મા શબ્દ સાંભળ્યો તું, પણ શબ્દ જ્ઞાનથી કશું નહીં આવે. શબ્દ જ્ઞાનથી નીવેડો છે જ નહીં, અનુભવ જ્ઞાનથી નીવેડો છે. એટલે એને સાર નીકળ્યો કે જે મેં થોડી ઘણી વાતો શાસ્ત્રો દ્વારા વાંચી સાંભળી, એમાંથી ખ્યાલ આવ્યો કે આ મનુષ્ય જીવનનો હેતુ પોતાના સ્વ સ્વરૂપની ખોજ માટે છે. હવે આપણને પ્રશ્ન થાય કે સ્વ સ્વરૂપની ખોજ માટે મને જવાબ મળી ગયો, એટલે શું મારે કાલથી ઘર બાર છોડી દેવાના, ધર્મ છોડી દેવાનો, વ્યવહાર છોડી દેવાનો, આવું કહેવા માંગે છે? તો કે ના, હવે જીવન તો તેમનું તે જ રહેશે, ખાલી દ્રષ્ટિ તમારી બદલાશે. શું બદલાશે? દ્રષ્ટિ બદલાશે, ઇન્ટેન્શન બદલાશે, આશય બદલાશે અને ઉપયોગ બદલાશે. શું બદલાશે? પહેલા જે સંસારમાં રસ હતો માટે ઉપયોગ પણ ક્યાં હતો? હવે આત્મામાં રસ પડ્યો એટલે ઉપયોગ ક્યાં જશે? સંશોધન કો, ખોજ કો, ક્યાં જશે? અંદર જશે. ત્યાર પછી ધીમે ધીમે પ્રગતિ થશે. પણ પેલા તો દ્રષ્ટિ આમ ના જાય તો પ્રગતિ થાય કેમ નહીં? ખ્યાલ? ઘણા બધા માણસોને એવું થાય કે જે આત્મા આપણે જોયો નથી, જાણ્યો નથી, અનુભવ્યો નથી, એની ખોજ કઈ રીતે કરવી? આવો પ્રશ્ન આવે બુદ્ધિશાળીમાં. ના આવે એમ નહીં, બધા જ પ્રકારના માઇન્ડ છે. તારી જ્ઞાનીઓ કે છે, ભાઈ આત્મા છે એ માત્ર અનુભવવાનો વિષય છે, જોવાનો વિષય નથી. તેનો વિષય નથી, કારણ કે એ ચેતન અને બાકી બધા ભાગ જળ છે. જળ ચેતન ને જોઈ શકે? ના જોઈ શકે. પણ અનુભવ થશે. કોણે? ચેતન ની હાજરીમાં, શરીરને નહીં, પ્રતિષ્ઠિત આત્માને. કે આનાથી હું જુદો છું એવું ફીલ થશે, અંતર્મુખી થશે. ત્યારથી શરૂઆત થશે. આપણે કોઈ કોતામ એક બોલતા હોય, વિચાર આવતો હોય, આંખો બંધ કરીને કોઈ ક્રિયા થતી હોય તો આપણને નથી લાગતું કે આ મિકેનિકલ થયા કરે છે. થાય છે કે મિકેનિકલ જ છે? આનાથી થાય છે તે મિકેનિકલ. જુદા રહીને જો તો ખબર પડે કે આ મશીન કરે છે. આ પેલી બિલીફ છે કે હું કરું છું, એટલે ભ્રાંતિથી ખરેખર એવું લાગે છે કે હું જ કરું છું. પણ છૂટા આપણે જુઓ તો ખબર પડે કે આ મશીન કરે છે, અને સંજોગ આધીન કરે છે. કેવું કરે છે? એની પાસે ચોઈસ નથી કરવું કે કોઈ ચોઈસ નથી. માનવ એટલો બુદ્ધિશાળી છે કે જ્યાં સુધી એને અનુભવ ન થાય અંતર્મુખી નો, ત્યાં સુધી એને બિલીવ નહીં કરે. એટલે અમારા સ્ટેપ અત્યારના એવા જ છે કે અનુભવ નથી થયો, પણ અમે કોશિશ કરી રહ્યા છીએ તરફ જવાની. અને બધા કોશિશ કરે છે એ જ સંસારમાંથી અંદર જવાનો. ખબર નહીં કેટલાને અંતર્મુખી નો અનુભવ થઈ ગયો, પણ આ એક સામાન્ય મને લાગે છે કે પ્રોબ્લેમ છે. એટલે અધવચ્ચે રહી ગયા છે. એટલે એટલા માટે મેં કીધું કે બધા પાસે સામાન્ય જ્ઞાન તો છે. સામાન્ય જ્ઞાન હિન્દુસ્તાનના તમામ જીવો પાસે આત્માનો અનુભવ છે એ કહેવાનો પ્રશ્ન નથી. પણ સામાન્ય જ્ઞાન બધાને ગળથૂથીમાં મળ્યું છે, બીકોઝ હિન્દુસ્તાનનો મનુષ્ય ડેવલપ અને મેચ્યોર છે આધ્યાત્મ માર્ગને લાયકાત પ્રમાણે. ડેવલપ અને મેચ્યોર છે, ખાલી ગાઈડન્સની જરૂર છે. હવે આપણે કે ડેવલપ કેમ કરશું એને? તો કે છે કે એને ગળથૂથીમાં સંસ્કાર છે. અભણ હોય ને, માજી 90 વર્ષના, ચોપડીના ભણ્યા તો એવું બોલે કે આ કયા અવતાર નવું કર્મ ભોગવું છું, ના સમજાય. એ ભલે અભણ છે પણ મેચ્યોર છે આધ્યાત્મ માર્ગમાં, એ કર્મના સિદ્ધાંતને માને છે, કારણ કે ડેવલપમેન્ટ છે. ફિઝિકલ નોલેજ નથી એની પાસે, ચોપડીનું જ્ઞાન, પણ એની અનુભૂતિ છે કે આ જે ભોગવું છું એ મારા
કયા કઈ અવતારના કર્મને ભોગવું છું. અત્યારે ભલે મેં કશું નથી કર્યું, પણ કંઈક તો કર્યું જ છે મેં. ક્યારે આવ્યું? અને આ જયારે આગલા અવતારના કર્મ અત્યારે ભોગવું છે એવું જયારે માને છે ત્યારે એને ખબર છે રીબર્થ છે, મારો પુનર્જન્મ થવાનો છે, માટે તો પાપથી ડરે છે. એટલે આવી વસ્તુ ખબર છે. હવે જો કર્મ ભોગવવા પડે છે અને પુનર્જન્મ છે માટે પાપથી બચવાનું છે તો આત્મા છે અને તો બાળવાનું જ છે, ખરું કે નહીં? આ તો કોમન સેન્સ થી ખ્યાલ આવે છે ને, એમાં ઊંડા ઉતરવાની જરૂર નથી. આટલું બે વસ્તુ તમને ખબર પડી ગયું કે ભાઈ હું પાછલા અવતારના અત્યારે કર્મો ભોગવી રહ્યો છું, આટલું ખબર છે. અને મારો પુનર્જન્મ થવાનો છે માટે મારે પાપથી બચવાનું છે, આ બે વસ્તુ ખબર પડે છે ને બધાને? માટે આત્મા છે. પુનર્જન્મ કયા આધારે થાય? આનો થાય પુનર્જન્મ. પુનર્જન્મ શબ્દ આવે જો આત્મા ના મૂકીએ તો પુનર્જન્મ શબ્દ આવે કઈ રીતે? કર્મનો સિદ્ધાંત લાગુ કઈ રીતે પડે? પુનર્જન્મ શબ્દ આવે કઈ રીતે? આત્મા ના માનો તો કઈ રીતે આવે? એટલે એઝમ્પશન તો છે કે આત્મા છે, કારણ કે આ બે વસ્તુ તો બિલીવ કરે છે હિન્દુસ્તાનનો પ્રત્યેક વ્યક્તિ. પાછલા અવતારના કર્મ અને નેક્સ્ટ બર્થમાં મારે પુનર્જન્મ થવાનો છે માટે પાપોથી પણ બચવાનું છે, આટલું તો બધા ધર્મ વાળા માને છે. અને આ માને છે એટલે જ આત્માને માને છે, કારણ કે શરીરનો તો પુનર્જન્મ હોય નહીં તો કોનો પુનર્જન્મ હોય? કોઈ પશુ તો એવી જોયું ને કે જે આ અવતારમાં હતી નેક્સ્ટ બર્થમાં હોય તો જ પુનર્જન્મ કહેવાય ને. આ અવતારમાં બોડી હતું, નેક્સ્ટ અવતારમાં બીજું બોડી, તો પછી એને પુનર્જન્મ થોડું કહેવાય? પણ આ અવતારમાં જે છે એ જ અવતારમાં થાય, પછી એના આગલા અવતારમાં હશે તો આપણે કહીએ ને પુનર્જન્મ. એટલે આત્મા બધા અવતારમાં સરખો છે અને બોડી જુદા, માટે પુનર્જન્મ છે. એટલે આત્માને આ રીતે માને છે. એટલે કહું છું ને, હિન્દુસ્તાનમાં ભલે અનુભવ નથી, કદાચ એક્સપ્લેન નથી કરી શકતા એ લોકો, પણ માને તો છે જ. અને માને છે એના પ્રમાણ પણ એ લોકોની વાણીમાં તમને દેખાશે, અભણ કે ભણેલા બધાયમાં, કે જુઓ રહ્યા કે કેવા પાપના ઉદયા છે, હું કશું કરતો ને તો આ ભયંકર દુખાય, એ એક્સેપ્ટ પણ કરે છે, કર્મનું ફળ એક્સેપ્ટ કરે છે. આપણે કર્મનો સિદ્ધાંત એક્સપ્લેન ના કરી શકતો. અને આજે કહીએ કે આપણે જેમ જીવો, અરે ભાઈ ના, ગમે તેમ થોડું જીવાય, મારે મારા પાપ ભોગવવા પડશે. એટલે પુનર્જન્મ ને કર્મના સિદ્ધાંતને બિલીવ કરે છે સાહેબ, સમજાય છે? અને પુનર્જન્મ બિલીવ કરે છે માટે જ હું આત્મા છું. એટલે આ બધી વસ્તુ ત્રણેય વસ્તુ કો રિલેટેડ છે. કેવી છે? એક વસ્તુ ના શીખવાડે ત્રણેય વસ્તુ એક્સેપ્ટ ના થાય. એટલે બધાને ખબર છે, અનુભવ નથી, કારણ કે એને ખોજવાની દ્રષ્ટિ એની તૈયાર થઈ નથી. અને તૈયાર કેમ થઈ નથી? કારણ કે અંદર પરમાત્મા છે એને ખોજવા જોઈએ, એનું શું ઇમ્પોર્ટન્ટ છે એ સમજાવનારો અનુભવી ભેગો થવો જોઈએ. ધાર્મિક વ્યક્તિઓ આનું ઇમ્પોર્ટન્ટ ના સમજાઈ શકે, એ ધર્મનું સમજાઈ શકે, આત્માનું ઇમ્પોર્ટન્ટ ના સમજાઈ શકે, એમનો વિષય નથી. એ જે તે ધર્મનું ફોર્મેટનું ઇમ્પોર્ટન્ટ સમજાવે કે યુ ફોલો ફોર્મેટ એટલે યુ ફોલો ધ ટ્રેડિશન. સ્પિરિચ્યુઅલનો મતલબ નો ટ્રેડિશન. યુ હેવ ટુ રિયલાઇઝ ધ ફેક્ટ બાય યોર સેલ્ફ થ્રુ ધ સિક્સ ઇટરનલ એલિમેન્ટ્સ. છ સનાતન તત્વોથી તમે જાતે જ આ જગતનું સનાતન સત્ય અનુભવો, ફોર્મેટ પણ નહીં અને ફોલો અપ પણ નહીં. સમજાય છે? એટલે શ્રીમદ રાજચંદ્રએ પણ કહ્યું, કોઈ ક્રિયાજળ થઈ ગયા શુષ્ક જ્ઞાનમાં કોઈ, માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે. સૌ સાધન બંધન થયા, રહ્યો ન કોઈ ઉપાય, સત સાધન સમજ્યો નહીં ત્યાં બંધન સુજાય. સૌ એટલે ઓલ, બધા બંધન થઈ ગયા, રહ્યો ન કોઈ ઉપાય. સત સાધન, સત અને સત્યમાં ફેર કેટલો સાહેબ બોલો? સત અને સત્ય આ બે વચ્ચે લાઈન ઓફ ડિમાર્કેશન શું?
સત્ય એટલે વિનાશી અને સત એટલે અવિનાશી. એટલે સત સાધન બોલ્યા. કયા બોલ્યા? સત્ય સાધન. ને એક એક વસ્તુ ને આવા મહાન પુરુષોના શબ્દોની એક વેલ્યુ હોય છે. આપણે સમજીએ કે ના સમજીએ એ વ્યક્તિગત વિષય છે. એને સત સાધન કીધું, સત્ય નથી કીધું. સત્ય એટલે વિનાશી સાધન, કે જે બધા જાણે છે, બધા કરે છે, એ સત સાધન નથી. એ સત સત્ય સાધન છે, અથવા તો શુભ સાધન છે. સમજાય છે? આવી રીતે એટલે આ જો સમજે તો કામ થાય. કેટલે જ્ઞાનીઓએ આનું મહત્વ સમજાય. સમજાય છે? બીજા પૂછવું હોય તો પૂછો. હા થોડું લાઉડલી કરે. મન બુદ્ધિ ચિત્ત અહંકાર જુદી જણાય છે. અહંકાર જ જાણે. પ્રતિષ્ઠિત આત્મા માં જે અહંકાર છે ને, જીવતો અહંકાર. હા, એટલે કે એમનો પ્રશ્ન એ છે કે ભાઈ આ જે જુદું જણાય છે, કે આ શરીર જુદું છે, સંજોગો જુદા છે, મન જુદું છે, બુદ્ધિ જુદી છે, ચિત્ત જુદું છે, અહંકાર જુદું છે, એ જાણનારો અહંકાર છે? એ જાણનારો એ જાણનારો જીવતો અહંકાર છે. કોણ છે એ જાણ? આ બધું જાણનારો એ જીવતો અહંકાર છે. મને આવા વિચાર આવ્યા, મારી બુદ્ધિ આવી છે, ખ્યાલ આવ્યો, મારા ચિત્તમાં ફોટા આવા દેખાય છે, મારો અહંકાર આવો છે, મારી વાણી આવી છે, મારો વર્તન આવું છે, મારા સંજોગો આવે છે. આ જે જાણનારો છે એ લાઈવ લાઈવ ઈગો છે, જીવતો અહંકાર. એનું બીજું નામ થાય લાઈવ પ્રતિષ્ઠિત આત્મા. એનું બીજું નામ થાય મિશ્ર ચેતન. અને એનું ચોથું નામ દાદા ભગવાને કીધું બાવો. એક જ નામ છે. સમજાવું. અત્યારે જે પણ આ મન વચન કાયા અને અવસ્થાથી છૂટો રહે છે, અજ્ઞાન ને જાણે છે, અજ્ઞાન નો નાશ કરે છે, અને હું શુદ્ધાત્મા છું, હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું, આવું પણ જેને જ્ઞાન છે એ વાવો છે, એ પ્રતિષ્ઠિત આત્મા જીવતો, એ જ મિશ્ર ચેતન અને એ જ લાઈવ ઈગો. અત્યારે આખો પુરુષાર્થ જે છે, કોઈ પણ પ્રકારનો પુરુષાર્થ કહો, સેપરેશન કહો, રિયલાઇઝેશન કહો, ડેવલપમેન્ટ કહો, એ બધું જ પેકેજ લાઈવ પ્રતિષ્ઠિત આત્મામાં આવે, અથવા લાઈવ ઈગોમાં આવે, અથવા મિશ્ર ચેતનમાં આવે, કે બાવામાં આવે. સમજી ગયા? નામ ભલે અલગ અલગ છે, રોલ એક જ છે. આત્માનો અનુભવ ના થાય, આત્માનો અનુભવ લાસ્ટ બર્થમાં થાય, પણ મન વચન કાયાનું સેપરેશન આ અવતારમાં થાય, જેટલું વધારે એટલું તમારું ડેવલપમેન્ટ. કારણ કે મન વચન કાયાનું સેપરેશન રહે તો રાગ દ્વેષ થાય, કરતા પણ રહે, માલિકી પણ રહે ના રહે. સમજાય છે કે નહીં? અને કરતા પણ ને માલિકી પણ નહીં, રાજવેશ ના થાય, એ તો વિતરાગ દશા. એ જ વિતરાગ દ્રષ્ટિ, એ જ વિતરાગ દ્રષ્ટિથી અજ્ઞાન જાય. ને અજ્ઞાન એ જ કર્ટેન છે. આપણી અને આત્માની વચ્ચે કર્ટેન કયું છે? અજ્ઞાન છે. અને આ જ અજ્ઞાન કાઢવાની પ્રક્રિયા છે. અને અજ્ઞાન કાઢવાની પ્રક્રિયા અત્યારે પ્રતિષ્ઠિત આત્મા કરી રહ્યો છે. અજ્ઞાન એનામાં છે, કાઢે પણ એ છે, અને કાઢ્યા પછી અનુભૂતિ પણ એ કરે છે. પુરુષાર્થ નો રોલ એની પાસે છે ત્યારે. સમજાય?
પછી જાણવાનું રહ્યું નહીં. જયારે અજ્ઞાન ખલાસ થઈ ગયું, પેલું દરેક વસ્તુનું ફંડામેન્ટલ સમજો કે પ્રતિષ્ઠિત આત્માની ઉત્પત્તિ ક્યારે થઈ? ઇન્દ્રિય જ્ઞાન થી શરૂઆત થઈ. ઇન્દ્રિય જ્ઞાન એટલે રિલેટિવ સત્ય જાણો, એટલે એકેન્દ્રિય થી શરૂઆત થઈ એની. ત્યાર પછી મનુષ્યમાં આવ્યો એટલે બુદ્ધિ મળી, ખ્યાલ આવ્યો? એટલે બુદ્ધિમાં પણ તે જાણ્યું રિલેટિવ સત્ય. એટલે આ અજ્ઞાન વધારવાનું કાર્ય, એટલે એકેન્દ્રિયમાં આવ્યો ત્યારથી જ એની શરૂઆત થઈ. પણ એકેન્દ્રિય થી પંચેન્દ્રિયમાં ભીડમ નથી પુરુષાર્થ કરવાની. પણ હું છું એવું તો ભાન હતું જ, હું ભોગવું છું ભાન હતું, પણ હું પુરુષાર્થ કરી શકું છું એ ભાન. એટલે મનુષ્યમાં આવ્યા પછી હું પુરુષાર્થ કરી શકું છું એ ભાન આવ્યું બુદ્ધિથી. પણ છતાંય બી જે વિકાસ થયો બૌદ્ધિક વિકાસ, એ પણ અજ્ઞાનનો થયો. અજ્ઞાન ઇઝ ઇક્વલ ટુ રિલેટિવ સત્ય. એકેન્દ્રિય થી પંચેન્દ્રિયમાં રિલેટિવ સત્ય અને બૌદ્ધિક જ્ઞાન અને એના વિકાસમાં પણ રિલેટિવ સત્ય. આખું પેકેજ અજ્ઞાનનું છે. કયું છે? પણ એ અજ્ઞાનને મેં અજ્ઞાન નતું માન્યું, એ અજ્ઞાનને મેં જ્ઞાન માન્યું, એને જ મેં વિકાસ માન્યું, એને જ મેં પ્રાપ્તિ માની. સમજાયું? હવે મને ખબર પડી કે આ અજ્ઞાન આખું પેકેજ શું છે? અજ્ઞાન છે. પણ આજે ખબર પડી, પણ એ અજ્ઞાન છે તો હવે મારે કાઢવું હોય તો હું કોને આ જગતનું સનાતન સત્ય માનું તો અજ્ઞાન કાઢું ને? કારણ કે અજ્ઞાન પણ રિલેટિવ સત્ય છે ને. આ મારા ફાધર છે, મધર છે, ભાઈ છે, બહેન છે, હસબન્ડ છે, વાઈફ છે, છોકરા છે, મારું ઘર છે, મારી કાર છે, મારા પૈસા છે, આ રિલેટિવ સત્ય છે ને, ખ્યાલ આવે ને? એટલે પણ એને અજ્ઞાન કઈ તો માનવું, અજ્ઞાન છે કઈ તો માનવું. તો કે છે સનાતન સત્ય માનો તો ખબર પડશે કે આ અજ્ઞાન છે. હવે સનાતન સત્ય શું છે? હું શરીર છું તે કે હું આત્મા છું તે? એટલે શરીર ને આત્મામાં એક ખ્યાલ આવી ગયો ને કે હું શરીર નથી, એ અજ્ઞાન ખ્યાલ આવી ગયો ને. અને જ્ઞાન શું થઈ ગયું? હું આત્મા છું. અચ્છા, હવે આ એક જ્ઞાન થયું. બીજું, આ મન વચન કાય ને હું ચલાવું છું એ અજ્ઞાન. મન વચન કાય ને કોણ ચલાવે છે? વ્યવસ્થિત શક્તિ અથવા તો કુદરત ચલાવે છે, બરાબર છે? એટલે આ બે અજ્ઞાન નીકળ્યા ને આપણી પાસે, એટલે બે વિજ્ઞાન મળ્યા, એની સામે આ બધું અજ્ઞાન. હવે આ વિજ્ઞાન ની હેલ્પ થી બધું અજ્ઞાન જે છે જેમ જેમ ઉકલે તેમ તેમ શું કરવાનું? કાઢી નાખવાનું, એનું અસ્તિત્વ ખલાસ કરી નાખવાનું. કારણ કે બિલીફ ચેન્જ કરવાની. શું કરવાની? બસ. એટલે જેમ બિલીફ ચેન્જ થશે એમ અજ્ઞાન નાશ થશે અને વિજ્ઞાન તમારું પાકું થશે. એટલે વિજ્ઞાન પાકું કરવાની પ્રક્રિયા એને ભગવાને કેવળ દર્શન કર્યું. કયું દર્શન? કારણ કે વિજ્ઞાન સનાતન સત્ય છે અને બધા માટે કેવું છે? એક જ છે. પણ વ્યવહાર જ્ઞાન બધા માટે કેવું છે? જુદું જુદું. એટલે એનાથી ઉકેલ આવે? આ સનાતન સત્ય થી અજ્ઞાન ખલાસ થાય તો ઉકેલ. સમજી ગયા? એટલે બે જ વસ્તુ જાણવાની છે, હું કોણ છું તે, જગત કયા આધારે ચાલે છે. અને આખું આ જગત છ તત્વો, છ શાશ્વત તત્વોથી બનેલું છે. જળ, ચેતન, જળ, ગતિશાય, ચેતિશાય, ટાઈમ અને સ્પેસ. આ છ તત્વોથી બન્યું છે જગત. છ તત્વોથી બન્યું છે જગત, છ તત્વોથી ચાલે છે, જેને કુદરતી રચના કહેવાય. અને આ મન વચન કાયા પણ છ તત્વોથી બનેલા છે. સમજાય છે? આમાં પણ જળ છે. આમાં ચેતન ખરો, જળ ખરો, ગતિશાયક ખરો, સ્થિતિશાયક ખરો, ટાઈમ ખરો, સ્પેસ ખરો. તો છ તત્વ ના આયા? આ મન વચન કયા છ તત્વ સિવાય ચાલે? મન વચન ની પોઝિશન આ મન વચન કયા છે? એની અંદર આત્મા તત્વ છે કે નહીં? તારે એની જીવતા થઈ જશે. પછી આ જળ તત્વ ખરું કે નહીં? પછી ગતિ સાહેબ ખરું કે નહીં? આ શ્વાસ લો છો, બ્લડ સર્ક્યુલેશન, ગતિ સાહેબ, આ બધા ઓર્ગન છે. સ્થિતિ સાહેબ કે જે મૂત હતા, પછી દરેક દરેકનું લાઈફ છે, બોડીનું પણ લાઈફ છે, ઓર્ગનનું પણ લાઈફ છે અને અવસ્થાઓનું પણ
વિચારોનું પણ લાઈફ છે, વાણું લાઈફ અને વર્તન લાઈફ. સમય થતો થયું ને, અને આ બધું ચાલે છે. સ્પેસ માં અંદર સ્પેસ છે ને, સ્પેસ ના આવતો હવા લઈ શકો, લોહી ફરી શકે, ખાવાનું ખાઈ શકો. તો છ છ તત્વ છે કે એની અંદર. એટલે પિંડે સો બ્રહ્માંડે, અને બ્રહ્માંડે સો પિંડે. સમજાયું કે નહીં? એટલે છ તત્વ થી દુનિયા બની છે, છ તત્વ થી ચાલે છે, અને આ મન વચન કાયા પણ છ તત્વો થી જ ચાલે છે. એટલે આમાં કશું નવી વસ્તુ નથી, બસ આનું રિસર્ચ કરવાનું છે આપણે. એમાં કોઈ ધર્મ, સંપ્રદાય, ગુરુ, ભગવાન, રિચ્યુઅલ વચ્ચે આવતા નથી. ચેતન તત્વ શું કરે છે? સિદ્ધ ક્ષેત્રમાં જઈ શકે છે. એ જે વહી રહ્યો છે ને, વહી રહ્યો છે એટલે શું? કયા કોન્ટેક્સ્ટ માં પહોંચો? એટલે એ ફક્ત એક આખી પ્રોસેસ માં જે પાસ જ થઈ ગયો છે. એટલે બધું એને સંજોગો ભેગા થાય છે, તમારો આ પ્રશ્ન જે છે એ પુરુષાર્થ લક્ષી છે કે એના આત્માના સ્વભાવ લક્ષી છે? કયા કોન્ટેક્સ્ટ માં જાણો? સ્વભાવ લક્ષી, પુરુષાર્થ તો એમાં છે નહીં. ના ના, પુરુષાર્થ ના કોન્ટેક્સ્ટ માં આત્માની વાત કરો છો કે માત્ર આત્માનો સ્વભાવ? તો આત્માનો, આત્માનો સ્વભાવ તો નિર્લેપ રહેવાનો છે. નિગોદમાં જાય તો ત્યાં નિર્લેપ હતો, નરગતિમાં નિર્લેપ છે, દેવગતિમાં નિર્લેપ, પશુયોનિમાં નિર્લેપ, મનુષ્ય ગતિમાં નિર્લેપ. એ તો નિર્લેપ હતો છે અને રહેવાનો. એની સાથે કોઈ બીજું સાયન્સ નથી, સમજાય છે? એની સાથે બીજું કોઈ સાયન્સ નથી, નિર્લેપ જ છે. દાદા ભગવાને કીધું પ્રકૃતિ નો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ ગુણે કરી બંને સર્વથા ભિન્ન છે. સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે, જે જ્ઞાની પુરુષ ના જ્ઞાન થકી નાશ થાય છે. સમજાય છે? નિર્લેપ જ છે, એ લેપાયમાં થાય જ નહીં કોઈ. સમજાય છે? શ્રીમદ રાજચંદ્રએ કેટલું સરસ લખ્યું, જડથી ચેતન ઉપજે, ચેતન થી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદે ન થાય. જડથી ચેતન ની ઉત્પત્તિ થાય, ચેતન થી જડ ની થાય એવું બને. એટલે આપણે અધ્યાત્મ માર્ગમાં શું કીધું કે ભાઈ કોઈ પણ પ્રકારનો પુરુષાર્થ એ આત્માની પ્રાપ્તિ માટે છે, એને ધર્મ કહ્યો. ખરેખર એમાં કોઈ લોજિક નથી, પણ મેજિક છે. શું છે? અહીંયા લોજિક આપવામાં આવે છે કે ભાઈ આત્માને તમારા કોઈ પુરુષાર્થની જરૂર નથી, પણ તમે અજ્ઞાનને જ્ઞાન માન્યું હતું, એ વિજ્ઞાનને વિજ્ઞાન માનીને અજ્ઞાનને કાઢી નાખું તો આત્માની જગ્યા ખુલ્લો થઈ જશે. દેહ તો એની જગ્યાએ છે, એને કશું કરવાનું નથી, કારણ કે તો રચના જ કુદરતીની છે. એની મિતે જ આયુષ્યનો અંત આવવાનો છે, લાવવાનો નથી. પણ આત્માની અનુભૂતિ માટે અજ્ઞાનનો જે પડદો છે, જેને તમે જ્ઞાન માન્યું હતું, એ અજ્ઞાનનો પડદો તમારે આ જગતનું સનાતન સત્ય સમજીને કાઢવું પડશે. બસ આ તમારો પુરુષાર્થ છે. એટલે આમાં આત્માનું મેજિક નથી બતાવતા આપણે કે આત્મા પ્રાપ્ત કરવા માટે, નહીં, અજ્ઞાન કાઢવા માટે છે. આત્મા તો એવો ને એવો જ છે, અજ્ઞાન છે તો એવો છે. સમજાય છે? એટલે તમારો પ્રશ્ન, આપણો પ્રશ્ન શું છે કે ભાઈ જે મેં અજ્ઞાનના ગુણાકાર કર્યા હતા, એ મારે આ વિજ્ઞાન થી અજ્ઞાનના ભાગાકાર કરવાના, અને છેલ્લે નિશેષ થઈ ગયો એટલે ભગવાન થઈ ગયો. નાઉ યુ અન્ડરસ્ટેન્ડ? સો ધ પુરુષાર્થ ઇઝ કન્સર્ન વિથ પ્રતિષ્ઠિત આત્મા, એને આત્મા સાથે લેવા દેવા, અને આત્મા માટે પણ નથી. તમારે જન્મ મરણથી છૂટવું હોય તો અજ્ઞાન નાશ કરો, અને ગમતા હોય તો વાંધો નથી. આત્માને કઈ વાંધો નથી, નરગતિમાં આત્માને દુઃખ નથી, પશુ યોનિમાં આત્માને દુઃખ નથી. દુઃખ કોને છે? માન્યતા વાળાને. કોને છે?
માન્યતા વાળો કોણ છે? પ્રતિષ્ઠિત આત્મા. મને થયું, હું છે, મારું છે, એ બધું કોને છે? પ્રતિષ્ઠિત આત્મા. અને છે આ તો મશીન છે. શું છે? ઘણા બધા મને કે સ્વામીજી આ દુઃખ તો શરીર ભોગવે છે, હું કોઈ શરીર નથી ભોગવતો. શરીર દ્વારા અંદર ડિસ્ચાર્જ અહંકાર ભોગવે છે, જે ગયા અવતાર માં એને ચાર્જ કર્યું હતું એ અત્યારે ભોગવે છે. આને આઈસ્ક્રીમ ખાયા અને આનંદ પેલા ને થાય, ખ્યાલ આવ્યો? લાકડી ખાયા દુઃખ પેલા ને થાય, ખ્યાલ આવ્યો? કારણ કે એને કર્મ બાંધ્યું હતું પાપોને, આને નહીં. આના દ્વારા, કારણ કે આ તો સાધન છે. શું છે? આની પાસે સુખ દુઃખ ભોગવવાની શક્તિ નથી, આના દ્વારા પેલો ભોગવે છે. સમજાય છે? જો આ દુઃખ ભોગવતું હોય તો બાળી નાખો ત્યારે બહુ દુઃખ થવું જોઈએ. થાય છે? બોલતા નથી બધા. જો આને દુઃખ થતું હોય તો બાળી નાખે તો થવું જોઈએ ને. આમાં સુખ દુઃખ ભોગવવાની શક્તિ નથી, આના દ્વારા અહંકાર ભોગવે છે. કોણ ભોગવે છે? એટલે કરેક્શન ક્યાં કરવાનું છે? પણ એ અહંકાર કયો? જીવતો. અને આ અહંકાર કયો? ડિસ્ચાર્જ. જે ગયા અવતાર નું ચાર્જ, એ અવતાર માં શું છે? ગયા અવતાર માં નક્કી કર્યું હોય કે મારે આવું ઘર જોઈએ તો મને ગમે, અને પુણ્ય ને આધારે કુદરત તમને ઘર પણ આપે. પણ એ ઘર ને રહ્યા શરીર, પણ ભોગવે કોણ? પેલો અહંકાર. કારણ કે એને કલ્પના કરી દીધી કે આવું ઘર જોઈએ છે. આને નથી કરી, આ તો ઇન્સ્ટ્રુમેન્ટ છે. શું છે? અને આ કુદરતે આપેલું છે. ઇટ ઇઝ અ ક્રિએટેડ બાય નેચર. નેચર મેડ છે, આ મેન મેડ નથી. ઘણા લોકો કહે છે કે આનો જન્મ તો માતા આપે છે. માતા તો નિમિત્ત છે, માતા કે મેન્યુફેક્ચરર નથી. નિમિત્ત છે, બાળકને જન્મ આપવા નિમિત્ત છે. પણ આ આની ડિઝાઇન અને રો મટીરિયલ બધું કોનું છે? કુદરતનું છે. ખ્યાલ આવ્યો? એટલે કુદરતે જ આ શરીર બનાવ્યું છે, કુદરત ચલાવે છે, અને કુદરત જ એનો અંત લાવે છે. ને છેલ્લે આ બોડીનું જે રો મટીરિયલ છે, પંચ મહાભૂતો, પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ ને આકાશ, એ પણ પંચ મહાભૂતોમાં વિલીન થઈ જાય છે. પણ આત્માને કશું થતું નથી. સમજાય છે? કારણ કે આ જગત ભ્રાંતિથી ઉભું થયું છે, ભ્રાંતિથી ચાલે છે, અને છેલ્લે ભ્રાંતિ આ અવતારની પૂરી થાય છે. અને આ પૂરી થતા સુધીમાં નવી ભ્રાંતિ બાંધી છે, એટલે પાછો નવો જન્મ આ ભ્રાંતિથી થાય છે. એનું બીજું નામ જ્ઞાનીઓ અજ્ઞાન કીધું. ભ્રાંતિનું બીજું નામ શું કીધું? અજ્ઞાન થી જન્મ મરણના ચક્કર ચાલુ રહે છે. પછી તમે અજ્ઞાન ને આધારે શું કરો છો એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એનાથી સંસાર જ ચાલવાનું છે. સંસાર સમાપ્ત થવાનો નથી. આ કોન્સેપ્ટ આખો સમજાયું? એટલે આધ્યાત્મ માર્ગ આખો આ જગતનું સનાતન સત્ય જાણી અને તમારી અંદર રહેલી જે રોંગ બિલીફ રૂપી અજ્ઞાન છે એનો નાશ કરવો, એ જ મુક્તિના માર્ગનો પુરુષાર્થ છે. પછી આ મનવચન કાયા કોણે ભગવાન માને, કોણે ગુરુ માને, કઈ ક્રિયાઓ કરે, કેવો વ્યવહાર કરે, એને આત્મા અને આત્માના પુરુષાર્થ સાથે લેવા દેવા નથી. આ બધું સેટ કરવું પડશે. સમજાય છે? દ્રવ્ય કરીને હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. જ્ઞાન દર્શન આદિ અનંતા ગુણ થકી હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. અનંતા જ્ઞેયોને જાણવામાં પરિણમેલી અનંત અવસ્થાઓમાં હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. વિસ્તારથી સમજાવો કોણ છે? ઓકે ઓકે ઓકે. દ્રવ્ય કરીને હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. દ્રવ્ય એટલે તત્વ, તત્વ એટલે આત્મા. આત્માએ કરીને હું સંપૂર્ણ શુદ્ધ છું અને સર્વાંગ શુદ્ધ છું. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ સંપૂર્ણ એન્ડ સર્વાંગ? ઇઝ ડેફિનેશન. સંપૂર્ણ એટલે ફંડામેન્ટલી આઈ એમ પ્યોર, ને સર્વાંગ એટલે બાય ઓલ આસ્પેક્ટ એન્ડ વ્યૂ પોઈન્ટ આઈ એમ પ્યોર. અનંત અવતાર લીધા પણ આઈ એમ પ્યોર, અનંત પાપ કર્યા પણ આઈ એમ પ્યોર, અનંત પુણ્ય વાજ્યા આઈ એમ પ્યોર, દેવગતિ નરગતિ પશુ બધે ફર્યા પણ આઈ એમ પ્યોર. હું ક્યારે ઇમ્પ્યોર થયો નથી, અને આ દુનિયામાં મને કોઈ ઇમ્પ્યોર કરી શકે એમ છે પણ નહીં, અને જો થવું ઇમ્પ્યોર તો કોઈ મને શુદ્ધ પણ ના કરી શકે, કારણ કે બાકીના બધા તત્વો જળ અને વિનાશી.
તત્વો જળ છે પણ અવસ્થા કેવી છે તો વિનાશી અવિનાશી ને રિપેર કરી શકે નહીં એટલે દ્રવ્ય કરીને હું સંપૂર્ણ શુદ્ધ છું અને સર્વાંગ શુદ્ધ છું અને સર્વાંગ ને બટ બાય ઓલ વ્યૂ પોઈન્ટ એન્ડ બાય ઓલ આસ્પેક્ટ આઈ એમ કોઈ કે ભાઈ મને ખરાબ વિચાર આવ્યા નથી કે આત્મા મારો પ્રેરણા કરે છે મારે આત્માના અંદર થી બોલું છું પણ એ બધું મૂળ આત્મા નહીં એ બધું પ્રતિષ્ઠિતા મૂળ આત્મા તો પ્યોર જ છે કશું કોઈને કરતો નથી એની હાજરીથી થાય છે પણ એ કરતો જેમ સૂર્યનારાયણની હાજરીથી આખી દુનિયા ચાલે છે એની હાજરી વગર ચાલે નહીં પણ છતાંય સૂર્યનારાયણની હાજરીની વાત જે થાય છે એના માટે સૂર્યનારાયણ જવાબદાર છે જ્ઞાન દર્શન આદિ અનંત ગુણો થકી હું સંપૂર્ણ શુદ્ધ છું સર્વાંગ શુદ્ધ છું આ જ્ઞાન અને દર્શન શું જ્ઞાન હું આત્મા છું તે જ્ઞાન હું શુદ્ધ આત્મા છું તે જ્ઞાન આ તો શબ્દ ગુણ સમજાવવા માટે અને દર્શન શું આ જગત કોણ ચલાવે છે તે દર્શન તેના તે થકી હું સંપૂર્ણ અને સર્વાંગ શુદ્ધ છું આ જગતમાં છ એ છ જ્ઞાન એટલે હું કોણ છું તે અને દર્શન એટલે આ જગત કયા આધારે પાંચ તત્વો ચાલે છે તે એટલે પાંચ તત્વો અને આત્મા છ આ છ એ છ શુદ્ધ હતા શુદ્ધ છે અને શુદ્ધ રહેવાના છે એ અવિનાશી છે એની અવસ્થાઓ જે વિનાશી છે શું કીધું અવસ્થાઓ વિનાશી છે એ અવસ્થાઓ બે પ્રકારની એક નેચરલ નેચર જે મેં વાત કરી હતી સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતીઓ દરિયો સમુદ્ર પહાડ ખ્યાલ નદીઓ અને આ જે ઉનાળો શિયાળો ચોમાસું દિવસ રાત આ નેચરલ નેચર છે આ ઓટો મોડ છે અને માણસ જે કોઝ કરે છે એની ઇફેક્ટ છે એ અનનેચરલ નેચર છે એની ઇફેક્ટ નેચર આપે છે પણ છે અનનેચરલ એ કુદરતના કાયદા પ્રમાણે નથી એના કર્મ પ્રમાણે કુદરત શું આપે છે ને ફળ આપે છે એટલે પેલું નેચરલ નેચર છે એમાં કઈ કોઝ ઇફેક્ટ છે પણ જે અનનેચરલ નેચર છે એ કોઝ ઇફેક્ટ ઉપર આધાર છે જેવો કોઝ કર્યો એવું કુદરત ફળ આપે છે એમાં કુદરતની પોતાની ચોઈસ નથી અને બર્થ નેચર પણ નથી એ તમારા કોઝ ઉપર ડિપેન્ડ છે નેચર તો ખાલી તમારા કોઝનું શું આપે છે રિઝલ્ટ આપે છે તમારે નરકગતિ જવાના કર્મ બાંધો તો કુદરત તમને નરકગતિમાં મોકલશે બોડી એવો આપશે સંજોગો એવો આપશે પણ કુદરત તમને પનિશ કરતી નથી કુદરત તમને તમારા કર્મનું શું આપે છે ફળની જગ્યા લઈ જાય છે કોઝ કરવાની સ્વતંત્ર શક્તિ છે ને પછી છે સૌથી ફર્સ્ટ ટાઈમ મનુષ્ય આવ્યો બુદ્ધિ લઈને ત્યાં સુધી તો નેચરલ એન્વાયરમેન્ટ થી એક ઇન્દ્રિયથી ચૌર ઇન્દ્રિય ને સંગ્રી પંચેન્દ્ર સુધી આવી ગયો સૌથી પહેલા બુદ્ધિ મળી સૌથી પહેલા કોણ એ કયા આધારે ફર્સ્ટ નિર્ણય લીધો એ એ બુદ્ધિ અને સહજ બુદ્ધિ મળે નિર્ણય લીધો નથી એને એને તો ડેવલપમેન્ટ પ્રમાણે ફર્સ્ટ હ્યુમન લાઈફ મળી ગયો અને હ્યુમન લાઈફમાં બુદ્ધિ ઇનબિલ્ટ હોય જેમ એક ઇન્દ્રિયમાં એક ઇન્દ્રિય ઇનબિલ્ટ હોય કે નહીં અચ્છા બે ઇન્દ્રિયમાં બે ઇન્દ્રિય ઇનબિલ્ટ હોય આપણને કઈ જ મળી બે ઇન્દ્રિય તો પૂછાય આપણાથી બે ઇન્દ્રિયમાં પહેલી વખત આપણને કઈ જ મળી તો કે ઇનબિલ્ટ ત્રણ ઇન્દ્રિય ઇનબિલ્ટ ચાર ઇન્દ્રિય ઇનબિલ્ટ પાંચ ઇન્દ્રિય ઇનબિલ્ટ એ મનુષ્યમાં આવે એટલે બુદ્ધિ પણ ઇનબિલ્ટ વાપરી કઈ રીતે એ ઇન્ડિવિડ્યુઅલ શબ્દ છે એનું બેસ શું અને અનેક વ્યક્તિ એક સાથે મનુષ્ય આવ્યા અનેક વ્યક્તિ અલગ અલગ વિચાર કર્યા એનું બેસ શું એનો બેસ શું છે દરેકના પ્લેસ અલગ અલગ છે લાખ માણસ થાય તો પ્લેસ એક કહેવાય ટાઈમ અલગ છે અને આ ટાઈમે લાખ માણસ થાય તો પ્લેસ અલગ એટલે આ બે વસ્તુ ભેગી ના થાય શું ના થાય અને માટે બધાનું કેવું છે અલગ અલગ ટાઈમ અને ટાઈમ અને પ્લેસ બધાના શું હોય અલગ અલગ જ હોય એટલે ક્ષેત્ર પ્રમાણેનું છે શું છે આ બધું તમે જે ક્ષેત્રમાં તમારો જન્મ થયો એ સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ તમને કામ કરે છે તમારી બુદ્ધિનો વિકાસ કરવો કે વિનાશ કરવો સારા માર્ગે ખરાબ માર્ગે પણ એ કામ કરે છે બુદ્ધિ મનુષ્યમાં આવે પહેલી વખત તારે ઇનબિલ્ટ હોય જેમ પંચ
જેમ પંચેન્દ્રિયમાં આવે ત્યારે પાંચ ઇન્દ્રિયો ઇનબિલ્ટ હોય, કોઈ આપે નહીં એને. એમ મનુષ્યમાં આવે એટલે પાંચ ઇન્દ્રિયો વધતા બુદ્ધિ ઇનબિલ્ટ હોય, પછી ઉપયોગ એનો પોતાની વસ્તુ છે. ક્ષેત્ર ઇઝ ધ બેસિસ, કારણ કે સમજો ઈ વખતે બે ટ્વિન્સ પેદા થયા, ક્ષેત્ર એક જ છે પણ એનો ટાઈમ અલગ છે, એટલે બંને અલગ રીતે એ લોકોનો વિચાર આવીને એનો સંસાર ચાલુ થાય, પણ બંનેનો અલગ હોય, બંનેનો અલગ હોય. ક્ષેત્ર ઇઝ એન ઇન્ગ્રેડિયન્ટ મેન, ક્ષેત્ર અને ટાઈમ બે કહેવાય, તો ખોટું થઈ જશે પાછું. કોઈ કે આજ આજ ખાટલામાં 500 માં જન્મ્યા તો શું, પણ તમારે ક્વેશ્ચન થઈ જશે. એટલે બે વસ્તુ જાણવાની, પ્લેસ એન્ડ ટાઈમ. કોઈ દિવસ એક હોય, બે જીવનો એક હોય. પ્લેસ એન્ડ ટાઈમ તો એક અપેક્ષા કુદરતી જ કહેવાય ને, કુદરતી જ છે પણ એક નથી ને, એટલે જ બધું કુદરતી જ છે. પહેલી વખત તો કુદરતી જ છે અને બાકીની બધી વખતે કુદરતી જ છે, પણ બાકીની બધી વખત ઇફેક્ટ રૂપે છે. પહેલી વખત બટ નેચરલ છે, બુદ્ધિ પણ એને ઇમ્પ્લીટ પડે છે, બટ નેચરલ છે. પહેલી વખત જેમ પહેલી વખત એક ઇન્દ્રિય મળે બટ નેચરલ, બે ઇન્દ્રિય મળે બટ નેચરલ, ત્રણ ઇન્દ્રિય મળે બટ નેચરલ. મેં આપને પૂછ્યું હતું ત્યાં ગુજરાતમાં ગયા બે ભારત સેવા સદન કે સમજો કે આદિવાસી બુદ્ધિ જ નથી લગાડતો, સમજો એક વાર તો જેવી રીતે એક ઇન્દ્રિય થી ડેવલપ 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 થતા એ પંચ ઇન્દ્રિય સુધી આવ્યો, હવે નથી લગાડતો બુદ્ધિ, તો સીધે સીધો આગળ સુધી મોક્ષ સુધી ગયો જાય કે નહીં? ના જાય, ના જાય, કેવી રીતે ના જાય, અકમ નિર્જના ના જાય. બુદ્ધિ મળવી અને બુદ્ધિ માંથી પર થવું, એના માટે ડાયજેસ્ટ કરવા માટે એ બુદ્ધિ સમ્યક થાય, જ્ઞાન સમ્યક થાય, તે સિવાય કોઈ રસ્તો નથી. મારી બુદ્ધિમાં રાગવેશ નથી લાયો, સાંભળજો, એટલે મારો મોક્ષ નહીં થાય. મારો રાગવેશ નથી થવાનું કારણ મારી મેચ્યોરિટી નથી. ટેસ્ટેડ કોણે કહેવાય? મેચ્યોર માણસને રાગ દ્વેષ ના થાય તો એને ટેસ્ટેડ કહેવાય, પાસ થઈ ગયો. એટલે એમ કહેવાય છે કે ભારત ભૂમિ થકી ડેવલપ થાય ને પછી કાંઈ બીજા દેશોમાં ઓછું ને અહીંયા વધારે, બહુ જાણ. એટલે અહીંયા બધાની બુદ્ધિઓ ડેવલપ થઈ છે અને એની સાથે જીવવું, ખ્યાલ આવ્યો? એમાં પાકો થઈ જાય, કશું ના હોય તો એ ભૂલ કાઢે. બીજી જગ્યાએ 10 વાગે જઈને સ્પેસ અલગ થઈ ગઈ, વાત એક જ થઈ ગઈ. સ્પેસ ટાઈમ બે એક ના, ટાઈમ એક હોય તો સ્પેસ જુદી હોય, સ્પેસ એક હોય તો. સૌથી પહેલા અવ્યવહાર રાશિમાં વ્યવહાર રાશિમાં એક ઇન્દ્ર જીવ આવ્યા, સમજો 45 લાખ જોજનનું આપણું કર્મભૂમિ છે. આ લાઈનમાં 108 જીવ ત્યાં, સમજો એક કે છે કે આટલા જીવ સીધમાં ગયા, આટલા જીવ ઉપર આવ્યા એક સમય. તો એ એક ઇન્દ્ર જીવ આવ્યા ને ફર્સ્ટ ટાઈમ, તો એક ઇન્દ્રિયમાં સમજો પેલા વનસ્પતિમાં જતા હશે, સમજો એક વાત છે. મને એ ખ્યાલ નથી કે પૃથ્વી પાણી શેમાં જાય છે પેલા, કોઈ મોગરામાં ગયો, કોઈ ગુલાબમાં ગયો, કોઈ બીજામાં ગયો, એ પણ નિર્ણય ક્ષેત્રને આધારે જશે ને. બધું ફર્સ્ટ ટાઈમ આવ્યું બા, હજી તો એને કાંઈ એને પગલું નથી ભર્યું, આપણે શું કહેવાય સંસરણ માર્ગમાં. એટલે એ કુદરતી જ છે સિલેક્શન, બધું કુદરતી. ત્યારે એવું કુદરતી સિલેક્શનમાં નક્કી થયેલું હોય કે આ જીવ તીર્થંકર થશે, આ જીવ કેસરી થશે, એના ત્યારથી નક્કી નથી ને. હવેની 24 ના બીજ પડી ગયા છે, એનું રિઝલ્ટ પછી આવશે. બીજ પડી ગયા એટલે કેવડી બતાવી શકે ને, કેવડી બતાવી શકે, ધેટ્સ ઈટ. એટલે ડિસાઇડેડ નથી, ડિસાઇડેડ કર્યું છે બીજ રૂપે, ફળ રૂપે બાકી છે, એટલે કેવડી બતાવી શકે કે કયા કયા જન્મવાનો છે, એનું નામ શું હશે, આયુષ્ય શું હશે. બીજ પડી ગયા છે, ચાલો. અને મોટે ભાગે જે આ નરગતિમાં કે દેવલોકમાં હોય મોટા આયુષ્યવાળા, એ જ તીર્થંકર પદમાં આવે, બહુ જ મોટું આયુષ્ય.
દસ લાખ જૈનો માં તો બહુ મોટું બતાવે છે, કરોડો વર્ષ નું બતાવે છે. પણ આપડે એવી ભાષા તો બહુ કામ નહીં લાગે તો અમને, પણ એટલે બહુ મોટો આયુષ્ય નરગતિ માં એટલા મોટા છે તે બધા મોટા આયુષ્ય છે. એ બતાવી પૂછી આગળ આવે, બાકી બધા કર્મ ફિક્સ થઈ ગયા છે. દાદા એક ઉદાહરણ કહ્યું છે કે સમ્યક દર્શન થઈ જાય ને એનું જ કેવલી ભગવાન કહી શકે, જેનું ગાંડો અહંકાર જીતતો હોય ને એનું કોઈ પણ ના કહી શકે, કેવલી પણ ના કહી શકે. છે કે સમ્યક સમ્યક દ્રષ્ટિ વાળાનું કે મિથ્યા દ્રષ્ટિ વાળાનું ફંડામેન્ટલ ક્વેશ્ચન નથી. કેવળ જ્ઞાની હોય કે તીર્થંકર હોય એ જ કહી શકે કે જેના બીજ તમે નાખેલા છે. શું છે? બીજ નાખેલા છે. અજ્ઞાની હોય તો એમને શું ફેરફાર છે? એમ તો બીજ વાંચવાના છે ને, ભાઈ આ હાથની ઝળકે જવાનો છે તો ના જોઈ શકે ને, ભલે ને અજ્ઞાની છે. સમકીતિ કે અસમકીતિ તો પેલું જે આપણા દુર્ભવી ને આસન ભવી ના આધારે નક્કી થાય. જે આસન ભવિ છે થોડા સમયમાં જવાનો છે મોક્ષે એ આસન ભવિ કહેવાય. દુર્ભવિ એટલે ઘણા અવતારો પછી જવાનો છે એ આસન ભવિ. એ એની રેન્જ સમ્યક ઉપર આવે, સમ્યક દ્રષ્ટિ સમ્યક જ્ઞાન ઉપર આવે. પણ કર્મ તો બધા ના જોઈ શકે. કેવડી શું કોઝ નાખ્યા છે જોઈ શકે. તમે મિથી આપ્યો તો એમને શું ફેર પડે છે? એમને કર્મ રીડ કરવાનો પ્રશ્ન છે. તમારી ક્વોલિટી શું છે એનો પ્રશ્ન ક્યાં છે? કેવળ જ્ઞાન નું બધું જ દેખાય. એનું શું સાયન્સ છે? કઈ રીતે આવે છે? કેવડી હોય કીધું નથી, તીર્થન કરો કોઈ જગ્યા એટલે એને જેનું જેનું સાયન્સ ખુલ્લું નથી થયું કોઈ પણ કારણસર, એટલે એને બટ નેચર કહે છે. શું કહે છે? બટ નેચર. બીજો કોઈ આન્સર ના હોય, કારણ કે જ્ઞાનીઓ રેન્ડમ ખોટું ના બોલે. કારણ કે એક વસ્તુ ખોટું બોલે પછી પરંપરા ચાલે, એવું ના કરે. એટલે કીધું બટ નેચર, બસ બીજું કશું નો. એની આન્સર નો, એની પ્રાયોરિટી દેટ્સ ઇટ, બટ નેચર. એવું કોઈ સિમ્પટમ્સ તમને એક્સપ્લેન કરી શકો પછી કહેવાનો કોઈ અર્થ જ નહીં ને. પછી સંપૂર્ણ શુદ્ધ છું સર્વાંગ લાગી ગયું. અનંતા જ્ઞેયોને જાણવામાં પડેલી અનંતી અવસ્થાઓમાં હું સંપૂર્ણ શુદ્ધ છું સર્વાંગી. શુદ્ધ જ હોય ને, પણ આ જ્ઞેયો અને દ્રશ્યો બે સમજી લેવા. અનંતા જ્ઞેયો અને અનંતા દ્રશ્યો આ સમજી લેવાનું. જ્ઞેય કોને કહેવાય ને દ્રશ્ય કોને કહેવાય? આંખોથી જોઈ શકાય, આંખોથી જોઈ શકાય એને દ્રશ્ય કહેવાય, બુદ્ધિથી સમજી શકાય એને જ્ઞેય કહેવાય. આ લાઈન ઓફ ડિમાર્કેશન સમજવી પડશે. પણ 99% લોકોને જ્ઞાન અને દર્શન ડેફિનેશન ખબર નથી, એટલે જે ચોપડીમાં વાંચેલી છે બોલી જાય કે કંઈક છે દર્શન ને આ છે જ્ઞાન, તૈયાર માલ બોલી જાય. પણ સમજણ પડે, સમજવાનું છે. ગોખેલી ભાષાને શું કરવાની? ખ્યાલ આવ્યો? એમને એમને એક દ્રષ્ટિકોણથી આ ડેફિનેશન આપી છે. આપણે સમજવું પડશે કે દર્શન એટલે શું. દ્રશ્ય રૂપે દેખાય એ દર્શન, અને દ્રશ્ય આઈડેન્ટિફાય થાય એને જ્ઞેય કહેવાય. દાખલા તરીકે 2 વર્ષનો છોકરો હોય અને 22 વર્ષનો છોકરો હોય, એ બંને પંખાને જોઈ શકે. જોઈ શકે કે નહીં? પણ 2 વર્ષના છોકરાને ખબર નથી કે આને પંખું કહેવાય, 22 વર્ષના છોકરાને ખબર છે. એટલે આ પંખો છે એને જ્ઞેય કહેવાય, અને આકાર દેખાય છે તે દ્રશ્ય કહેવાય. દ્રશ્ય બધા સુધી જોઈ શકે, અને જ્ઞેય એ તમારા ડેવલપમેન્ટ પ્રમાણે ખબર પડે. એટલે જ્ઞાન દર્શન, જ્ઞાન દર્શન શબ્દ બોલીએ પણ ખબર ના પડે. કેટલા વર્ષો થઈ ગયા પણ ખબર ના પડે. હજુ એક એક્ઝામ્પલ આપો કે દ્રશ્ય
સ્થૂળ રૂપે કઈ પણ વસ્તુ જોવી એને દ્રશ્ય કહેવાય. એ દ્રષ્ટિને આઈડેન્ટિફાય કરવું એ તમારું જ્ઞાન કહેવાય. જ્ઞાન બધાનું જુદું હોય, દ્રશ્ય તો એક સરખું દેખાય, પણ દ્રશ્ય જોવાની દ્રષ્ટિ બધાની કેવી હોય એ જ્ઞાન કહેવાય. સમજાય છે? અહીંયા આગળ એક દ્રશ્ય લગાવ્યું હોય કે એક સ્ત્રી નૃત્ય કરતી હોય એ ફોટો હોય, અને 10 માણસને એમ કહીએ કે આ દ્રશ્ય જોઈને એક લીટીમાં લખી લાવો કે તમને શું દેખાય છે, તો 10 ના જવાબ જુદા આવશે. કારણ કે દ્રશ્ય એક છે પણ દ્રષ્ટિ જુદી છે ને. દ્રશ્ય એક છે પણ દ્રષ્ટિ એ દ્રષ્ટિ પ્રમાણે દેખાશે. એને જ્ઞેય કહેવાય. શું કહેવાય? એક જ્ઞેયને જોવામાં પરિણમેલી અનંતી અવસ્થા, એવા અનંત જ્ઞેયો, જ્ઞેય એટલે વ્યક્તિ કહેવાય, જ્ઞેય એટલે વસ્તુ કહેવાય, જ્ઞે એટલે સાધનો કહેવાય, જ્ઞે એટલે અવસ્થા કહેવાય. આ બધાને જ્ઞે કહેવાય. જે જોઈ શકાય એ જ્ઞે, અને જે જાણી શકાય, આ જોઈ જાણી શકાય એ બધું જ્ઞેયને દ્રશ્ય છે. બધું આ છે જ એવું એક જ્ઞેયને જાણવામાં પરિણમેલી અનંતી અવસ્થા. એક જ્ઞે એટલે માનો કે એક વ્યક્તિ એ જ્ઞે થઈ ગઈ, એને જાણવામાં પરિણમેલી અનંતી અવસ્થા. પછી એક વસ્તુ, એ વસ્તુને જાણવામાં સંપૂર્ણ શુદ્ધ છે અને સર્વાંગ છે. સંપૂર્ણ એટલે ફંડામેન્ટલી ને બાય ઓલ વ્યૂ પોઈન્ટ થી ક્યારે ખરડાયો? આ જીવ લાખ વખત નરકમાં ગયો પણ આત્મા ખરડાયો. પ્રતિષ્ઠિત આત્મા નરક ગતિના કર્મ બાંધે પણ આત્મા અશુદ્ધ ના થાય. પ્રતિષ્ઠિત આત્મા દેવલોક ના કર્મ બાંધે, આત્માને શુદ્ધ થવાનો પ્રશ્ન નથી. અશુભની ના બાંધે, મનુષ્ય ભાવ ના બાંધે, એને આત્માને લેવા દેવા. જાગૃત થતા સમય છે, બરાબર છે. ઘાતી કર્મ શબ્દ કેમ લાગુ પડ્યું? આત્માની અનંત શક્તિઓનો ઘાત કરનાર છે એટલે એને ઘાતી કીધું. અને અઘાતી કેમ કીધું? અઘાતી એટલે કે આત્માની સાથે જેને લેવા દેવા નથી, ખાલી મન વચન કાયાના સાથે લેવા દેવા છે, એને અઘાતી કરવો. આત્માને ઘાત કરે એટલે વિશ્વચેતનને ઘાત કરે. કહો આત્માને ઘાત કરવો એટલે કે આત્માની અનંત શક્તિઓને પ્રગટ થવા દેવી નહીં, અનુભવવા દેવી નહીં. તે એને પોતાના ઉપર કશું નથી કરતા. સમજાય છે? આત્મા તો તેનો તે જ રહેશે. ઘાત એટલે ફીલ નથી થવા દેતા. ક્યાં લાગ્યું? તિજોરીમાં પૈસા છે અને પૈસાની તિજોરી ક્યાં છે તે આપણને ખબર છે, આપણી સામે જ તિજોરી છે. પ્રશ્ન તિજોરી ક્યાં છે અને તિજોરીમાં પૈસા છે જ નહીં, ચાવી નથી મળતી, એ જ પ્રશ્ન છે. સમજાય છે? એટલે આત્મા છે કે નહીં એ પ્રશ્ન નથી, આત્મા શક્તિ વાળો છે કે નહીં પ્રશ્ન નથી, પણ આત્માની અનુભૂતિ માટે આજે મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહની ને અંતરાય કર્મના જે આવરણો છે, બધા લોક્સ છે. એ લોક ખુલતા એ ખુલી જાય તો અંદર તો આજ્ઞા એવો ને એવો જ છે, પણ આ લોક વચ્ચે છે. શું છે? એ નીકળી જાય તો પેલો તો એવો ને એવો જ છે. સમજાય છે કે નહીં? એવી રીતે એટલે એવી રીતે
આજે ચાર ઘાતી કર્મો છે, જ્ઞાન આવરણ, દર્શન આવરણ, મોહનીય અને અંતરાય કર્મ. આ ચાર પ્રકારના જે ઘાતી કર્મો છે, એ ઘાતી કર્મો આત્માની અનંત શક્તિને ઘાત કરે છે અને નવા કર્મો બાંધવાનું સાધન. શું કહેતો? રાગ દ્વેષ બધું એમાં જ છે, અજ્ઞાનતા એમાં જ છે. સમજાય છે? જ્ઞાન આવરણ, દર્શન આવરણ, મોહની અંતરાય. જ્ઞાનનું આવરણ એટલે હું કોણ છું તે ના સમજાવવું, દર્શન આવરણ એટલે આ જગત કયા આધારે ચાલે છે ના સમજાવવું, મોહનીય કર્મ એટલે સુખ બહાર છે એવું લાગવું એટલે મોહનીય કર્મ થયું. અને આ ત્રણ કર્મોનું ફળ અંતરાય. શેનો અંતરાય? આત્માની અનંત શક્તિનો અનુભવ ના થવાનો અંતરાય. સમજાય છે? આ ચાર ઘાતી કર્મો. હવે બાકીના જે ચાર કર્મો છે કે અઘાતી કર્મો છે, નામ કર્મ, ગોત્ર કર્મ, વેદનીય કર્મ અને આયુષ્ય કર્મ. આ ચાર પ્રકારના કર્મો ખાલી મન વચન કાયાને ભોગવવા માટે છે, મન વચન કાયાથી ભોગવવા માટે છે, એને આત્મા સાથે કોઈ લેવા દેવા નથી. એટલે ઇતિહાસમાં પણ જ્યારે પણ જેને કેવળ જ્ઞાન થયું છે એને આ અઘાતી કર્મો ચારે ચાર હોય. શું કીધું? નામ કર્મ હોય, ગોત્ર કર્મ હોય, વેદનીય કર્મ હોય ને આયુષ્ય કર્મ હોય. કારણ કે આ કર્મોને આત્માની અનંત શક્તિ સાથે લેવા દેવા નથી. પછી તો અઘાતી કર્મો તો આમે બંધન કરતા નથી, અત્યારે આપણને નથી કરતા. કુદરત નો કાનૂન બિલકુલ ક્લિયર છે. એ કહે છે જો તમે આ શરીર અને શરીર સાથે સંકળાયેલા સત્તા સંપત્તિ સંબંધો અને સાધનોના આજે પણ માલિક અને કરતા નથી તો તમે આજે જવાબદાર જ નથી એક પણ ક્રિયાના. આના માલિક નથી, આના કરતા નથી, આની સાથે સંકળાયેલા જે સંજોગો છે અને પાંચ ઇન્દ્રિયોથી દેખાતી દુનિયા એના જો તમે કરતા અને માલિક દેખાતા નથી કોઈ તમને તો તમે જવાબદાર છો જ નહીં, આજે નથી જવાબદાર. પ્રશ્ન અજ્ઞાનતાને કારણે જવાબદાર ઉભી થાય છે, અવસ્થાને કારણે નહીં. અવસ્થા તો કર્મ ભોગવવા માટે આપી છે, એના માટે તમે આજે જવાબદાર છો જ નહીં. વેદનીયનો ઉદય આવે ને તેના હમણાંના સ્ટેજમાં શું થાય? ભળી જવાનું. કારણ કે આપણું જે જ્ઞાન દર્શન, આપણું જે જ્ઞાન દર્શન છે એના એપ્લિકેશનની કથા છે. ભરી જવાનું એટલે ભરી જતા નથી હોતા, પણ એને સફોકેશન કહેવાય. શું કહેવાય? સફોકેશન. ભરી ગયા એવું ફીલ થાય છે. એટલે આમ જ્ઞાન ઉપયોગમાં હોય ત્યાં શરીરને થાય છે, આત્મા નથી થતું, આત્માને ન થાય. આપ તમે કહો છો ને અવેદક છે એ બધું પણ હોય, પણ દાંત દુખે નહીં તો નાની યાદ આવે જ આવે. આવે આવે ના કહેવું. હું બધાને કહું છું તો ખરા કે આ દાંત છે ને સવાર બપોર સાત ત્રણ વખત સાફ કરો ને દાંતણ થી, તો રોજના ત્રણ દાંતણ જોઈએ તો 6 વર્ષે કેટલા જોઈએ? આટલા દાંતણ ઘર ઘર કરો અને જો સ્ટોપ કર્યો ને તો આખી ઓરડી ભરી જાય. આટલી એક્સરસાઇઝ કરો તોય પડી જાય. કારણ કે એનો સ્વભાવ જ રોજ નવડાવો, દોડાવો, ખવડાવો, પીવડાવો, દવા આપો, બધું જ કરો, એને એક્સરસાઇઝ કરો, બધું જ કરો, છતાંય પાછું મરી જ જવાનું એને. કારણ કે સ્વભાવ છે ને. શું છે? આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ નો પોતપોતાનો સ્વભાવ લાઈફ છે. શું છે? આનું લાઈફ નક્કી જ છે. એવું દરેક ઓર્ગન નું પણ લાઈફ કેવી છે નક્કી જ છે. એ નક્કી તમે નથી કરી, તમારા કર્મ કરે છે. સમજાય છે? એટલે કર્મ પ્રમાણે એની એક્સપાયરી ડેટ આવી જાય એટલે કામ ના કરે. સમજાય છે? એમાં બીજું કઈ નથી. આ આખું મશીન છે. શું છે? નેચર મેડ મશીન, ટોટલી મશીન. ને હવે તો ડોક્ટરે પ્રૂવ કર્યું છે કે બધું રિપ્લેસ કરી શકાય, જેન્ડરને બદલી શકાય, બધું કરી શકાય, મશીનને બધું કરી શકાય. સમજાય છે? આત્માને કઈ ના કરી શકાય મશીન. સમજાય છે? એક એક પાર્ટ ઓર્ગન બધું ચેન્જ કરી શકાય કારણ કે મશીન છે.
જેમ કાર ને રિપેર કરી શકાય, સર્વિસ કરી શકાય છે. ખાલી તકલીફ એ છે કે જેમ કાર નવી બનાવી શકાય છે એમાં નવું મશીન બનાવી શકાતું નથી હજુ, કારણ કે આત્મા ક્યાંથી લાવો, સમજાય છે? બાકી રિપેર તો કરાવે જ છું. એટલે આ સમજ, ટોટલી મશીન છે, નેચર મેડ મશીન છે. હવે ઘણાને એવું લાગે કે આ ડોક્ટરોએ શોધખોળ કરી તો સારું થયું ને, હવે વધારે જીવવા મળે છે. શું છે ખ્યાલ આવ્યો? સારી રીતે જીવવા મળે છે, પહેલાં બધી તકલીફો હતી. ભાઈ પ્રશ્ન આયુષ્યના લેન્થનો નથી, પ્રશ્ન ક્વોલિટીનો છે. શેનો છે? કેટલું લાંબુ જીવ્યા તે ઇમ્પોર્ટન્ટ નથી, કેટલું ક્વોલિટી વાળું જીવ્યા તે ઇમ્પોર્ટન્ટ છે. ખ્યાલ આવી ગયું? એટલે આ તો બધું પરાણે જીવવા જેવું છે. કેવું છે? પરાણે ખ્યાલ આવી ગયો ને? જેમ જેમ ઉંમર થાય એટલે એક એક અંગો પછી નાદારી કાઢે. શું કાઢે? કભી પગ ના ચાલે, કભી કમર ના ચાલે, કોઈ કાન ના કામ કરે, આ કામ ના કરે, વાળ ઉતરી જાય. આટલા હનુમાનની તિલ ચડાવી હોય તો એવું નાદારી. એટલે નાદારી રોજ 365 દિવસ ખવડાવું તોય કોઠી ભરાય નહીં, કારણ કે સ્વભાવ જ છે, એ વાપર્યા જ કરે છે. પણ તમને ખાલી એક લોજિક સમજાવું છું કે આયુર્વેદિક વાળા બહુ સ્પષ્ટ કહે છે, ઋષિ મુનિઓ પણ સ્પષ્ટ કહેતા હતા કે આપણું બોડી મોટે ભાગે 18-25 વર્ષ સુધીમાં એક બોડીનું જે સ્ટ્રક્ચર છે એ લગભગ તૈયાર થઈ જાય. હાઈટ બધું જ કોમન તૈયાર થઈ જાય. અને જ્યારે સ્ટ્રક્ચર તૈયાર કરવાનું હોય ત્યારે તમારે મેક્સિમમ ફૂડ જોઈએ એને બિલ્ડઅપ કરવા માટે. હવે 25 વર્ષે તમારું બોડી બિલ્ડઅપ થઈ ગયું, પછી તમારે બિલ્ડઅપ નથી કરવાનું, મેન્ટેન કરવાનું છે. પણ આપણે તો બિલ્ડઅપ કરીએ કે ખોરાક નાખ નાખ કરીએ. આ તો મકાન બનાવવાનું તું તારે સિમેન્ટ રેતી લોખંડ વપરાય ઈંટો અને બનાવ્યા પછી મંગાય મંગાય કરીએ છીએ, પછી મૂકવી ક્યાં? એટલે ભાઈ હવે રો મટીરિયલની જરૂર નથી, હવે મેન્ટેન કરવાનું છે. પણ આ ખબર પડતી, અને એટલે માણસો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO એનો રિપોર્ટ વર્ષો પહેલા આવ્યો હતો કે આ દુનિયામાં કેટલા માણસો ભૂખ્યા રહીને મરી ગયા અને કેટલા ખાઈને માદા પડીને મરી ગયા. તો 99% માણસો ખાઈને માદા પડીને મરી ગયા હતા, 1% ભૂખ્યા રહીને મરી ગયા. પ્રતિષ્ઠિત આત્મા 6 તત્વોમાં નથી આવતો છતાં આટલું ચલણ કેમ છે? બરાબર છે કે નહીં? એમની વાત તો સાચી છે ને? એટલે એમનો પ્રશ્ન એવો છે કે દિવસે તો મને ખબર પડે છે કે અજવાળું સૂર્યમાંથી આવે છે, પણ રાતે નથી ખબર પડતી કે અંધારું ક્યાંથી આવે છે, પણ ચલણ તો છે એનું. બોલતા નથી કે નામ છે રાતે અંધારું ચલણ નથી, બીજું સમજવાનું છે ક્યાંથી આવે છે? બેને લિંક કરી આપો ને. પણ ક્યાંથી આવે છે અંધારો? છે છે તો પછી અજવાળું આવે ત્યારે ક્યાં જતું રહે છે? બોલો. નહીં, તમારે જવાબ આપવો પડે. તમે કોઈ પણ જવાબ આપશો તો કાઉન્ટર ક્વેશ્ચન નો જવાબ નહીં આપો. તમે કહો કે અજવાળું નથી એટલે અંધારું છે, બરાબર છે? તો હું કહું અજવાળું છે અને અંધારું છે, એવું તમે બે કબૂલ કરો છો તો અજવાળું આવે ત્યારે અંધારું જાય છે ક્યાં, એ બતાવો. ક્યાંથી આવે છે ના કહો તો ક્યાં જાય છે બતાવો. પરમાણુ છે, ભૂગર્ભ પરમાણુ છે અંધારાના, અને સૂર્યના હાજરીમાં એનો પાવર નથી રહેતો. એટલે અંધારું
પોતાનું એનું અસ્તિત્વ છે, અંધારાનું અસ્તિત્વ નથી, અજવાળું નથી એને અંધારું કહેવાય છે. શું કહેવાય છે? અજવાળું નથી એને શું કહેવાય છે? અંધારું કહેવાય છે. અને અજવાળું થાય એટલે અંધારું તો હતું જ નહીં પહેલા, પણ પેલું નતું એટલે એનું અસ્તિત્વ હતું. એનો સ્ત્રોત નથી, કમિંગ ફ્રોમ નો સ્ત્રોત નહીં, ગોઈંગ ફ્રોમ નો સ્ત્રોત. પેલું તો સ્વર્ણાયણમાંથી આવ્યું, સ્વર્ણાયણ જતો એટલે જતો રહ્યું, તો ત્યાં સ્ત્રોત છે, ઇન આઉટ છે. અનુ ઇન આઉટ છે જ નહીં, અસ્તિત્વ જ નથી પણ અનુભૂતિ છે. એવી રીતે અજ્ઞાનનું અસ્તિત્વ નથી પણ અનુભવ છે. આપણે હજાર અવતાર થયા ને માર ખાધો આપણે, તોય કે છે પણ અવતારમાં આના કરતા સારી વાઇફ જોઈએ. આટલો માર ખાધો તોય હજાર અવતાર જોઈએ ને જોઈએ. હવે આને અજ્ઞાન ના કેવું તો શું કેવું? આ તો ડેવલપમેન્ટ પછીની વાત છે, પણ આપણે જ્યારે સામે ભાવની વાત છે ત્યારે. હું એ તો કહું છું કે આટલો માર ખાય તોય હજુ પેલું જતું નથી એમ કેમાં સુખ નથી. મારો પ્રશ્ન એ છે, આપણે હસબન્ડ વાઈફ નો પ્રશ્ન નથી, આપણે બિલીફ નો પ્રશ્ન છે. આજે બિલીફ માં જોઈએ, કારણ કે સુખ છે, કારણ કે જરૂર છે, એવું છે. આપણને એવી જગ્યા ખબર નથી પડતી કે આત્મા વગર નહીં ચાલે, ભાઈ ફાધર વગર નહીં ચાલે, મધર વગર નહીં ચાલે, ભાઈ વગર નહીં ચાલે, બેન વગર નહીં ચાલે, હસબન્ડ વગર નહીં ચાલે, વાઈફ વગર નહીં ચાલે, પરિવાર વગર નહીં ચાલે, આ બધી વસ્તુઓ વગર નહીં ચાલે. પણ આત્મા વગર નહીં ચાલે બોલતા નથી, આત્મા વચાલશે. સામીપ્ય ભાવમાં આવ્યું ત્યારથી તો આ ભ્રાંતિ છે, ત્યારથી જ છે. એટલે મેં શું કીધું, ભ્રાંતિ એકેન્દ્રિય થી ઉભી થઈ, લિમિટેડ હતી, નિગોદમાં નથી હતી, એટલે અજ્ઞાન નું અસ્તિત્વ છે નહીં કહેલાયો, પણ જ્ઞાન નથી એને અજ્ઞાન કહેવાય, એ જ ભ્રાંતિ. અને માટે જ્યારે આ જગતનું સનાતન સત્ય જાણો છો એમ ભ્રાંતિ ઉડી જાય છે. શું ઉડી જાય છે? ભ્રાંતિ. ભ્રાંતિને ઉડાવવા માટે અનંત અવતારની જરૂર નથી. કર્મ ભોગવવા માટે 10 લાખ વર્ષનું આયુષ્ય પણ ઓછું પડે એવા કર્મ હોય તો. ભ્રાંતિ કાઢવા માટે 10 લાખ વર્ષની પણ જરૂર નથી. સમજાય છે? ભ્રાંતિ અનંત અવતારની હોવા છતાં પણ એક અવતારમાં નીકળી શકે તમારું સામર્થ્ય હોય તો, કારણ કે એનું વાસ્તવમાં અસ્તિત્વ નથી. બાકી ભોગવટો તો ફરજિયાત છે, એનું રિલેટિવ પણ અસ્તિત્વ છે. શું કહેતો? 1 લાખ વર્ષનું આયુષ્ય હશે તમારું મનુષ્યમાં કે 10 લાખ વર્ષનું, તો ભોગવવું પડશે, એનું રિલેટિવ એક્ઝિસ્ટન્સ છે. આ જળ તત્વનું બનેલું છે, પણ અજ્ઞાન તો એકે તત્વનું બન્યું નથી. એટલે તો કહું છું કે સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. શું કીધું? નજીક આવવાથી. સમજાય છે? છે નહીં પણ લાગે છે એવું ખાલી, બસ એમાંથી આખો સંસાર ઉભો થઈ ગયો. એક જે ભ્રાંતિ ઉત્પન્ન થાય છે ને જે લાગે છે એ કુદરતનું જ છે કામ છે ના, એ તમારા વ્યક્તિગત દ્રષ્ટિનો પ્રશ્ન છે. કુદરત તો અત્યારે બધા માટે હતી છે, બધાની દ્રષ્ટિ હતી છે. નહીં નહીં, સામીપ્ય ભાવ જયારે પહેલી વાર આવ્યા ત્યારની વાત છે. કુદરતનું કામ નથી, કુદરતી જન્મ આપણો સંયોગ સરાઉન્ડિંગ હોય જ ને પ્લેસ પ્રમાણે. માણસનો જન્મ થયો તો મા બાપ હોય કે ના હોય, સંજોગ બધા હોય ને જન્મતાની સાથે, પહેલી વખત જન્મે તો હોય જ ને. એટલે સંજોગોને આધારે એને આ બધી ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. 5 ઇન્દ્રિય અને વત્તા બુદ્ધિ એમાં તો ના હોય, એમાં તો સંજ્ઞા હોય. એકેન્દ્રિય થી પંચેન્દ્રિય સુધી 5 સંજ્ઞા છે. આ 4 સંજ્ઞા, આહાર, ભય, મૈથુન, નિંદ્રા. અચ્છા, 4 સંજ્ઞા થી એકેન્દ્રિય થી પંચેન્દ્રિય જીવો જીવે છે. ખાલી સેન્સિસ પ્લસ થયા કરે છે. 1 2 3 4 5 દેટ્સ ઇટ. એટલે એ કુદરતનું જ છે ને. આખું ત્યારે સામીપ્ય ભાવમાં આવ્યું ને પહેલી વારમાં, એ
ત્યાં આગળ કુદરત કુદરત એને એક ઇન્દ્રિયમાંથી બે ઇન્દ્રિય ત્રણ ચાર પાંચ છ પાંચ અને મનુષ્યમાં એ લઈ જશે, કારણ કે એની પાસે તે વખતે પુરુષાર્થ કરવાની સ્વતંત્રતા નથી આપી. પુરુષાર્થ કરવાની સ્વતંત્રતા ત્યાં જ આપી છે કુદરતે કે જ્યાંથી મોક્ષે જવાની સ્વતંત્રતા હોય, ત્યાંથી મોક્ષે ના જવાય અને કર્મ બાંધીને ગતિ પણ મેળવી શકાય નહીં. ખાલી કુદરતી ડેવલપમેન્ટ પ્રમાણે અપગ્રેડ થાય છે અપ ટુ ફર્સ્ટ ટાઈમ મનુષ્ય, ત્યાર પછી મેનેજમેન્ટ મનુષ્યનું પોતાનું છે, સમજાય છે, ત્યાર પછી પોતાનું છે. આ કેવું છે, સામીપ્ય ભાવ જે ઉત્પન્ન થાય છે કુદરતી રીતે થાય છે કે કોઈ ના, એ પોતાની જ ભ્રાંતિ ઉત્પન્ન થાય છે, એટલે ભ્રાંતિ લઈને આવેલો જ છે ના, એને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે જોવાથી. આ ઇન્દ્રિય જ્ઞાન છે બરાબર છે, એક થી પંજીયનું પછી બુદ્ધિ મળી, હવે ઇન્દ્રિય જ્ઞાન ને બુદ્ધિ થી શું દેખાશે એમ કોઈ એ કોઈ પણ જીવને પહેલી વખત આવ્યો મનુષ્યમાં પાંચ ઇન્દ્રિય ની વાત કરી છે, એકંદ્રિયમાં વાત કરી છું, જો એકંદ્રિયમાં જ્યારે આવ્યો સામીપ્ય ભાવમાં ત્યારે કુદરતી રચનામાં છે, એ તો કુદરત છે, સામીપ્ય ભાવ જે ઉત્પન્ન થયો એને સામીપ્ય ભાવ ના હોય, એને તો સંજ્ઞા હોય. સામીપ્ય કે ભાવ ક્યારે આવે, સ્વતંત્રતા ઉત્પન્ન થાય તો, અને તો સ્વતંત્રતા જ નથી ને, ક્યારે આવ્યો, બુદ્ધિ પ્રાપ્ત થાય ત્યારે સ્વતંત્રતા હોય, અને મનુષ્ય સિવાય કોઈનામાં બુદ્ધિ નથી, એકેન્દ્રિયથી પંચેન્દ્રિયની પશુઓની નરગતિ કે દેવનો કોઈનામાં બુદ્ધિ નહીં, બુદ્ધિ કોઈનામાં નહીં, શું કીધું, કોઈનામાં નહીં, ખાલી મનુષ્યમાં. આ બોડી જેવું છે કે જેમાં કુદરતે બુદ્ધિ મૂકી છે, કારણ કે આનાથી આના નિમિત્તે મોક્ષ જવાનું છે, આનાથી ત્યાં બુદ્ધિની જરૂર જ નથી, ત્યાં બધું રેડીમેડ છે, શું છે, અને ત્યાં કશું સર્જન કરવાનું નથી, દેવલોકમાં નહીં નરક લોકમાં નહીં પશુવાણ નિર્માણ સર્જન કરવાનું નથી ને, ખાલી તમારે ભોગવવા માટે કુદરતે સંજ્ઞા આપી છે આહાર ભય મૈથુન ને નિંદ્રા, ત્યાં એકેન્દ્રિય પંચેન્દ્રિયમાં છે, અને આ લોકોને જે છે નરગતિના જીવન દેવ લોકોના જીવન એ બધાને બે જીવોને કમ્પલસરી અવધિ જ્ઞાન હોય, એકને પાપ ભોગવવા માટે એકને પુણ્ય ભોગવવા, પેલા લોકોને સંજ્ઞા હોય અને મનુષ્યોને બુદ્ધિ હોય. આ બધી વાતો સિદ્ધાર્થ સમજવી પડશે, ગોળ ગોળ કરીએ ને. સંજ્ઞાનો એક પ્રશ્ન છે, દાદા કહે છે કે હું જ્ઞાન વિધિમાં અથવા તો હું જે પણ સમજાવું છું એ સંજ્ઞા દ્વારા સમજાવું છું, તમને મારા શબ્દો નથી સંજ્ઞા ટચ થાય છે, એ સંજ્ઞા કઈ, આ સંજ્ઞા અલગ ને, કહું કહું સંજ્ઞાનો મતલબ શું થાય, વન કાઇન્ડ ઓફ લાઈક આ ટેકનિકલ ભાષા મેં કોડ વર્ડ કહેવાય, કોડ વર્ડ કે જેનાથી બધા સમજી જાય, જેમ હું સૂર્ય બોલું તો લાખે લાખ માં સમજી જાય ને કે સૂર્ય, એટલે સંજ્ઞા કહેવાય, હું સૂર્ય બતાવતો નથી પણ હું સૂર્ય શબ્દ બોલું છું એટલે બધા સમજાય કે સૂર્ય, એટલે પાણી લાગુ પડે, આહાર સંજ્ઞા એ તો પ્રાકૃતિક સંજ્ઞા છે, આહાર ભય મૈથુન નિંદ્રા એ સંજ્ઞા જીવમાં હોય જ, એમાં કોડ વર્ડ શબ્દ નથી લાગુ પડતો ને, ના એમાં નહીં, જ્ઞાન દર્શન માં આવે, જુગલિયા જુગલિયા હોય ને જુગલિયા ત્યાં સુધી પણ બુદ્ધિ નથી હોતી ને, જ્યારે કર્મભૂમિ એક્ઝેક્ટ ચાલુ થાય છે ત્યારે મનુષ્ય બુદ્ધિ આવે છે ને, ત્યાં તો ત્યાં પુરુષાર્થ છે, ત્યાં યુગલી કોને પુરુષાર્થ છે, ત્યાં પરિવર્તન કઈ નથી થતો, ફક્ત ઋષભદેવ એ લોકોનું જીવન ટોટલી પ્રાકૃતિક છે, અહીંયા જે સુખ દુઃખ છે એવું નથી, જેમ અહીંયા આપણે છઠા આરામાં સંવર્તક વાયરો થાય ને પછી રિવર્સ ગાડી ચાલુ થાય 6543 2 1 અવસર પીડી, પણ ત્યારે ઋષભદેવ સ્વામીને કઈ ઘટના ઘટે કે પછી આ બુદ્ધિ આવી જાય, કારણ કે પ્રથમ ઋષભદેવ સ્વામીને આવે ને જે પણ તીર્થંકર જે આરામાં જે ફર્સ્ટ તીર્થંકર થાય એને, એટલે આગલા અવતારમાં માળખંડ ડેવલપ થયેલા, અચ્છા તીર્થંકર કે એમને સીધા ઉપર થી નથી આવ્યા તીર્થંકર, એ તો પાછલા અવતારોમાં આખી 24 ની અંદર કેટલા ગળાયા હોય, ત્યાર પછી એ આખી 24 માં એ આખા કાળચક્રમાં એ પોતે અભવી હોય એ કાળ માટે, પછી બીજા કાળમાં આવે ત્યારે ભવી જીવ તરીકે જન્મ લે, અને એમાં ભવી જીવમાં જે ડેવલપ હોય એ આ તીર્થંકર બીતો ગયા અવતરમ આગલા અવતરમ પડે, આખો સંસારની બધી વિદ્યાઓ શીખવાડે, પણ એની પાસે જ હોય ને, એની પાસે જ હોય,
તીર્થંકર એવા જ હોય કે જેને 82 લાખ વિદ્યાઓ ઇનબિલ્ટ હોય. કેવી હોય? ઇનબિલ્ટ. ઓલ તીર્થંકર ની વાત છે. અબન કર્મભૂમિ તો એ પહેલા જ ચાલુ કરે ને. કેટલા અવતારો થઈ ગયા હોય? કેટલા ઋષભ ભગવાન ના હજારો અવતાર, લાખો અવતાર થઈ ગયા. ઓકે, હા એ તો બધા ના આપણે એનો ઇતિહાસ ના આવે. ઓકે, કેટલી છોડી. હા ઘાતી કર્મો બંને સબ્જેક્ટ જુદો છે. ઘાતી કર્મો અને અઘાતી કર્મો. અઘાતી કર્મો ખાલી કર્મ ભોગવવાનું સાધન છે. ઘાતી કર્મો અનંત શક્તિનો ઘાત કરે છે અને એ જ નવા કર્મો બાંધવાનું સાધન છે. આ અઘાતી કર્મો છે એ સીધા બાધક નથી, પણ જે ઘાતી કર્મો મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મૌનીય છે એના કારણે આ સંજોગ પણ એને સાર કાઢતા આવડતો નથી. સમજાય છે મારી વાત? એટલે મૂળ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનીય કર્મ જવાબદાર છે. શું છે? ના, આના કારણ નહીં. આના પોષણ માટે જે સતત ત્યાગ રહે, આપણે સુધી આદરણો તો જ્યાં થાય, વેદનાઓ થાય, આને પોષણ સતત કસાય આને પોષણ કરો છો કારણ કે તમારે ગાતિ મજબૂત છે એટલા માટે. મોહનીય નબળો હોય તો પોષણ જ ના કરો. આ તો કહું છું ને કે આને પોષણ કુદરત જ કરે છે. એટલે એને પોષણ છે ને પ્રોટેક્શન માટે. એના પ્રોટેક્શન માં એટલે એને થતા હોય એટલે એને સમજાવશો. એટલે એને મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન કહેવાય. એને મન વચન કાય ની ક્રિયા સાથે કોઈ સંબંધ નથી. એટલે વંશ અગેન પાછું એ જ્ઞાન દર્શન ઉપર જ આવે. સેના ઉપર આવે? ને જ્ઞાન દર્શન એટલે પાછું પ્રતિષ્ઠાત્મા ઉપર જ આવે. મન વચન કાય ઉપર આવે નહીં. સમજાય છે? શરીર તો તીર્થંકર નું હોય છે તોય મોક્ષે જાય છે, કેમ નડતું નથી? એમને આપણા કરતા ભયંકર કર્મો હતા હતા કે નહીં? શું કેમ ના નડ્યું? કારણ કે શું નતું? તમારી પાછું લાવવું પડે જ ક્યાં પાછું? દુનિયા છે ને યુનિવર્સ, બ્રહ્માંડ, એના ત્રણ ભાગ પાડવાના. કેટલા પાડવાના? 3 પીસીસ. એક લોક જેને 14 રાજલોક કહીએ છીએ, એક અલોક જેને નિગોધ કહીએ છીએ, અને લોકાલોક થી પર એને સિદ્ધ ક્ષેત્ર કહીએ. આ 3 ભાગ પેલા સમજી લો. 3 પીસીસ આખા પેકેજ ને કહેવાય યુનિવર્સ. હવે આ લોક છે 14 રાજલોક, એની અંદર 6 દેવલોક છે, 1 મધ્યલોક અને 7 નરકલોક, એનું ટોટલ 14 લોક. આ 14 લોક ની અંદર ક્યારે જીવોની સંખ્યા વધઘટ થતી નથી, પણ ઇન્ટરનલ 14 રાજલોકમાંથી ગમે ત્યાં ચેન્જીસ થાય. કેટલીક વાર દેવલોકમાં વધે, ધરકલોકમાં વધે, પશુલોકમાં વધે, મનુષ્યમાં વધે, એકેન્દ્રિયમાં વધે, બે ઇન્દ્રિયમાં વધે, બધામાં ઇન્ટરનલ ચેન્જ થાય, પણ ટોટલ નંબર ઓફ ક્રિચર 14 લોકમાં કેટલા છે? ફિક્સ છે. એટલે કુદરતનું જે કાનૂન છે એ આ ફિક્સ જીવોને લાગુ પડે છે. કોને લાગુ પડે છે? ફિક્સ. એક સિદ્ધ ક્ષેત્રમાં આગળ નિગોદ માંથી પાછો વ્યવહાર રાશિમાં, એટલે અહીંયા આંકડો કેટલો થઈ ગયો? સરખો થઈ ગયો. મેનેજમેન્ટ જે છે, રેગ્યુલેટરી ઓફ ધ વર્લ્ડ છે, એને ફિક્સ જીવોનું મેનેજમેન્ટ કરવાનું છે. ગમે ત્યાં જાય પણ જીવો ફિક્સ છે. કોણ? નિગોદ માંથી વ્યવહાર રાશિમાં, એટલે અહીંનો આંકડો સરખો થઈ ગયો ને? ના, અહીંથી સિદ્ધ ક્ષેત્રમાં આવી રીતે આખું આ સમજો તારે ખબર પડે. નિગોદ ક્યાં છે સાહેબ? નિગોદ માંથી અહીંયા આવે છે, ત્યાં વધતો જાય.
हे अंतर्यामी परमात्मा, हे अंतर्यामी परमात्मा, आप दरेक जीव मात्र मा विराजमान छो, आप दरेक जीव मात्र मा विराजमान छो, तेम मारा मा कौन विराजेला छो, तेम मारा मा कौन विराजेला छो, आपनु स्वरूप, आपनु स्वरूप, एक मारु स्वरूप छे, एक मारु स्वरूप छे, मारु स्वरूप, मारु स्वरूप, शुद्ध आत्मा छे, शुद्ध आत्मा छे, हे शुद्ध आत्मा भगवान, हे शुद्ध आत्मा भगवान, आपने अभेद भावे, आपने अभेद भावे, अत्यंत भक्ति पूर्वक, अत्यंत भक्ति पूर्वक, नमस्कार करू छु, नमस्कार करू छु, अज्ञानताए करीने, अज्ञानताए करीने, और जागृतिए करीने, और जागृतिए करीने, मारा थी जे कई पण दोषो थया छे, मारा थी जे कई पण दोषो थया छे, अने थाय छे, अने थाय छे, ते सर्व दोषो ने, ते सर्व दोषो ने, आपनी समक्ष, आपनी समक्ष, जाहिर करू छु, जाहिर करू छु, तैनो हृदय पूर्वक, खूब पछतावो करू छु, अने आपनी पासे क्षमा प्रार्थू छु, हे प्रभु, हे प्रभु, मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, अने फरीथी आवा दोषो, अने फरीथी आवा दोषो, त्यारे पण न करो, त्यारे पण न करो, एवी आप मने शक्ति आपो, एवी आप मने शक्ति आपो, हे शुद्धात्मा भगवान, हे शुद्धात्मा भगवान, आप एवी कृपा करो के, आप एवी कृपा करो के, हमने भेद भाव छूटी जाए, हमने भेद भाव छूटी जाए, अने अभेद स्वरूप प्राप्त थाय, अने अभेद स्वरूप प्राप्त थाय, हमें तमारा मा, हमें तमारा मा, अभेद स्वरूपे, अभेद स्वरूपे, तन्मयाकार रहिए, तन्मयाकार रहिए, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद।